Hare Ram, Hare Hare Ram, Ram, Ram Hare Krishna, Krishna, Hare Krishna Krishna, Krishna Krishna, Hare Ram, Hare Hare Ram, Hare, Hare Krishna, Hare Krishna, Hare Ram, Hare Hare Ram, Hare Ram Ram, Ram, Hare Hare Hare, Krishna, Hare Krishna Hare Ram, Krishna, Hare Hare Ram, Hare Hare Ram, Hare Ram, Ram, Ram Hare Krishna, Hare Hare Krishna, Ram, Krishna Ram Krishna, Ram, Hare Hare Ram Ram, Hare Ram, Hare, Hare Krishna, Hare, Hare Krishna Krishna, Hare Krishna, Krishna, Hare Krishna Ram Hare Hare Ram, Ram, Ram Hare Ram, Ram, Krishna Ram Hare Ram, Hare Ram, Hare Hare, Hare, Krishna Hare Krishna, Ram, Hare Hare Krishna Ram, Krishna, Ram Hare Hare Ram, Hare Hare Ram, Krishna, Krishna Krishna, Hare Krishna Hare Krishna, Krishna, Hare Hare Ram, Ram, Hare Krishna, Ram Hare Hare Ram, Ram, Hare Ram Hare Ram, Hare Ram, Hare Hare Krishna, Ram, Krishna Krishna Hare Krishna, Krishna, Ram Ram, Hare, Hare Hare Krishna, Hare Krishna Hare Krishna, Krishna, Hare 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 Krishna, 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 Krishna Ram Ram, Hare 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 Krishna, Krishna, Hare Krishna, Krishna, Hare Hare Krishna Ram, Hare, Krishna, Hare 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 Ram, Hare Ram, Krishna Ram Hare Ram Hare Hare Ram, Hare Ram Krishna, Ram Krishna Hare Krishna, Hare, Hare Krishna, Hare Ram Krishna, Ram Krishna Ram Krishna, Ram Ram, Ram Hare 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 Hare, Ram, Krishna, Ram Hare Ram Krishna, Hare Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare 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 Ram, Krishna, Ram, Ram Ram, Ram Hare Ram Hare Hare Hare, Hare Krishna, Ram, Hare Krishna Ram, Ram Krishna, Ram Hare Hare Ram, Hare, Ram, Hare Hare Krishna, Hare Krishna, Krishna Krishna Krishna, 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 Hare Krishna Ram Hare Hare, Ram, Hare, Hare Ram, Hare Hare Ram, Ram Krishna, Ram Krishna Hare Hare, Krishna, Hare Hare Krishna, Hare, Krishna Ram Krishna, Ram, Hare Hare Hare. Krishna. કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ લેવલ 2 અધ્યાય બીજો અને વિભાગ બીજોની ચર્ચા કરવા માટે. મને ખૂબ આનંદ થાય છે તમારું બધાનું સ્વાગત કરતા. લેવલ 2 માં એન્ટર થવું અને એમાં કન્ટિન્યુટી જાળવવી એ જ બહુ મોટી વાત છે. બહુ બધા રજીસ્ટ્રેશન લેવલ 1 માં થતા હોય છે, તમને બધાને ખબર છે. લેવલ 1 માં બહુ મોટું રજીસ્ટ્રેશન થાય ને એમાંથી બહુ ઓછા પાર્ટિસિપન્ટ છે એ લેવલ 2 માં કન્ટિન્યુટી કરી શકતા હોય છે. મારો અવાજ અને સ્લાઇડ બધું બરાબર છે ને? અવાજ બરાબર આવે છે ને? હા પ્રભુજી, અને રાધા ગોવિંદજીના દર્શન પણ થાય છે. હા થેન્ક યુ. પ્રભુજી. તો એ બહુ મોટી વાત છે કે લેવલ 2 માં આવવું અને ભગવાનને વધારે સમજીએ, ડીપમાં સમજીએ. ભગવાન ભગવદ ગીતાના 7મા અધ્યાયના 3જા શ્લોકમાં શું કહે છે કે ભાઈ મને તત્વતઃ જાણો. તત્વતઃ એટલે આપણે ભગવાનનું જે ઉપદેશ છે, ભગવદ ગીતા છે, શ્રીમદ ભાગવતમ છે, આ બધું સાંભળીએ, જાણીએ અને ભગવાનને તત્વની રીતે જાણવાની કોશિશ કરીએ, જે ભગવાનની પોતાની ઈચ્છા છે. બરાબર? કારણ કે જ્ઞાન વગરની ભક્તિ છે ને, એમાં સ્ટેબલ રહેવું થોડું અઘરું છે. પણ જો જ્ઞાન હોય, શાસ્ત્રોના રેફરન્સ તમારી પાસે હોય અને જો તમારી પાસે કોઈ ચર્ચામાં ઉતરે, તમારી પાસે રેફરન્સ હોય ને, તો તમે એને ડિફીટ કરી શકો છો. ખૂબ જ જરૂરી છે. બરાબર? તો લેવલ 2 નો વર્ગ શરૂ કરતા પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે બધા વંદન કરીએ કે આ જે બીજો અધ્યાય ગીતાનો સાર છે આપણને સમજાઈ જાય એવા આપણા ઉપર કૃપા કરે. ભગવાનના શાશ્વત ભક્ત શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. જય પતાકા સ્વામીજી મહારાજ અને નામણી સદાદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી મંગલાચરણથી શરૂઆત કરીશું. તમે બધા તમારી જગ્યાએ હાથ જોડીને મંગલાચરણ જરૂરથી બોલજો, કારણ કે એની કૃપા વગર સમજાશે નહીં, ગમે એટલો તમે પ્રયત્ન કરશો ને તો પણ. બરાબર? પ્લીઝ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगे श्री राधे वृंदावनेश्वरी. वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत श्री रामायण जी की जय. सदगुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम Hare राम Rama, हरे Hare Rama, राम Rama Rama, हरे Hare Hare.
હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. તમારું બધાનું સ્વાગત છે. આપણે ગઈકાલે 30 શ્લોક સુધી ચર્ચા કરેલી હતી, બરાબર ને? અર્જુનજી શરૂઆતમાં મૂંઝવણમાં છે. 1 થી 6 શ્લોક સુધી આપણે ગઈકાલે જોયું, અને 7મા શ્લોકની અંદર અર્જુનજી છે એ આપણને ગાઈડ કરે છે બધાને. શું? તો કે ભાઈ દીક્ષા લેવી જોઈએ, બરાબર? 30 શ્લોક સુધી ચર્ચા કરેલી હતી. મારો ને મારો ઇકો આવે છે. હરે કૃષ્ણ. હા પ્રભુજી. યસ, તમે તમારા બધાના માઇક મ્યુટ કરી દેજો. ઓકે, તો ગઈકાલે આપણને અર્જુનજી 7મા શ્લોકમાં કહે છે કે ભાઈ દીક્ષા લેવી જોઈએ, બરાબર ને? પોતે પણ લે છે કૃષ્ણજી પાસે, અને આપણને પણ કહે છે લેવી જોઈએ. પછી આગળ ભગવાન છે એનો જે પહેલો જે એની દલીલ છે, પહેલો જે પ્રશ્ન છે, બરાબર, કરુણા, એના જવાબમાં ભગવાન એને સ્પિરિચ્યુઅલ જર્નીનું જે પ્રથમ પગથિયું છે, જે આત્માનું જ્ઞાન છે, એ ભગવાન આપણને ગઈકાલે આપે છે. અને પછી આત્માના અલગ અલગ લક્ષણો, એના જે ગુણો, એની વિશે ચર્ચા કરે છે. આત્માનું ક્યારેય મૃત્યુ નથી થતું. શરીરની અંદર આવતા 6 પરિવર્તનો વિશે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. અને આમ કરતા કરતા આપણે 30 શ્લોક સુધીની ગઈકાલે ચર્ચાઓ કરી છે. આજે આપણે 31મા શ્લોકમાં આગળ વધીશું. તમારી સામે બધી સ્લાઇડ હું રન કરું છું, તમને થોડું કદાચ યાદ આવી જાય ગઈકાલે શું ભણ્યા છે, એટલા માટે હું ડાયરેક્ટ 31મા શ્લોકની સ્લાઇડ ઓપન કરી શકું છું, બરાબર ને? ઓકે, તો હવે આપણે ગઈકાલે 30 ગુણો જે છે, આત્માના જે લક્ષણો છે, એની ચર્ચા કરી છે. તમારી સામે એક ટેબલ છે, એમાં શ્લોક નંબર આપેલા છે, અને જે શ્લોકની અંદર જે લક્ષણોની ચર્ચા કરી છે. તો આત્માના 30 લક્ષણોની આપણે અત્યાર સુધીમાં ચર્ચા કરી છે. હવે અહીંથી આપણે આગળ વધીએ છીએ વિભાગ બીજામાં, અને એમાં હરે કૃષ્ણ, કોઈકનું માઇક છે એ ચાલુ થઈ ગયું છે. રશ્મિ દેસાઈ માતાજી, પ્લીઝ અનમ્યુટ યોરસેલ્ફ માતાજી. તો કોઈ આનંદ નથી. જે અર્જુનજીનો બીજો પ્રશ્ન હતો ને, બીજી દલીલ આપણે અધ્યાય 1માં ચર્ચા કરેલી છે. લેવલ 1માં પણ તમને બધાને ખબર છે, યુદ્ધ ના કરવાના 5 કારણોની આપણે ચર્ચા કરી. એમાં જે બીજું કારણ છે કે ભગવાન કોઈ આનંદ નથી, બરાબર? તો ભગવાન એનો જવાબ, એ પ્રશ્નનો જવાબને એડ્રેસ કરે છે 31 થી લઈને 37 શ્લોક સુધી, બરાબર? ભગવાન એને 31મા શ્લોકમાં કહે છે કે ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ કર્તવ્ય ધર્મનો વિચાર કરીને તારે જાણવું જોઈએ કે તારા માટે ધર્મ અર્થે યુદ્ધ કરવાથી વધુ સારો કોઈ ઉદ્યમ નથી. તેથી તેમાં જરા પણ તારે અચકાવાની જરૂર નથી. ભગવાન અર્જુનજીને કહે છે કે ભાઈ તું ક્ષત્રિય છો. ક્ષત્રિયનો અર્થ શું થાય? ક્ષત્રિય એટલે કે ક્ષત, ક્ષત એટલે કોકને ઈજા પહોંચાડવી, અને ત્રાયતે એટલે એમાંથી બચાવવું. કોઈકને ઈજા પહોંચાડતા જે બચાવે છે એ ક્ષત્રિય છે. દુર્બળોની જે રક્ષા કરે છે એ ક્ષત્રિય છે. નિર્બળની જે રક્ષા કરે છે એ ક્ષત્રિય છે. ધર્મના રક્ષણ માટે જે હિંસા કરે છે એ ક્ષત્રિય છે. અને તું આવું ક્ષત્રિય છે, બરાબર? ધર્મના માટે કોઈને મારવું, બરાબર, ધર્મના માટે કોઈને બચાવવું, તો એક ક્ષત્રિયનું ધર્મ છે. હવે એનો મતલબ એવો નથી થતો કે તમે ધર્મ ફેલાવવા માટે હિંસા કરો. ઘણા બધા આનો ઊંધો અર્થ લઈ લે અને પોતાનો ધર્મ ફેલાવવા માટે હિંસા કરે. શું કે ભાઈ પછી શું મળે? તો કે જન્નત મળે, 72 હુરો મળે, જન્નત મળે, ત્યાં ખૂબ આનંદ કરવામાં આવે. આવું બધી પોતાની ફિલોસોફીઓ. એટલે ધર્મ માટે હિંસા જરૂરી છે, પણ ધર્મ ફેલાવવા માટે નહીં. અને વિશેષ રૂપથી અહીંયા જે અર્જુનજીનું યુદ્ધ તો બહાર ચાલતું હતું, આપણા બધાનું યુદ્ધ છે આપણી અંદર ચાલી રહ્યું છે. ભગવાન આપણને એમ કહે છે કે યુદ્ધ તો કરવું પડશે. કોની સાથે? કામ સાથે, ક્રોધ સાથે, લોભ સાથે, વાસના સાથે યુદ્ધ તો કરવું પડશે ને, બરાબર ને? તો બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ ચાલે નહીં. આપણે ગઈકાલે પણ વાત કરી હતી. કારણ કે શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં સમજાવે છે કે ક્ષત્રિય જે છે ને એને તાલીમ આપવામાં આવે છે. એને એ વનમાં જાય, ત્યાં શિકાર કરે, સિંહને પડકારે, વાઘને પડકારે, અને પછી એનો વધ કરે. સામી છાતી એની સાથે લડે અને એ જે પશુ છે એનો વધ કરે, બરાબર? અને શું કામ આવું કરે? તો કે ક્ષત્રિયોની અંદર રહેલું જે કઈ તેજ છે, જે કઈ જુસ્સો છે, એ બરકરાર રહેવો જોઈએ ને. પ્રેક્ટિસ કરવી જરૂરી છે કે જે તે સમયે ધર્મ માટે યુદ્ધ કરવું હોય તો એનો જુસ્સો જળવાઈ રહે, બરાબર? તો એમાં જે પશુનો વધ થાય છે તો આપણને એમ થાય કે એ પણ હિંસા છે ને, તો એનું પાપ કર્મનું ફળ ભોગવવું ના પડે, ક્ષત્રિયોને ન ભોગવવું પડે. શું કામ?
કારણ કે જો એક ક્ષત્રિય ધર્મ માટે, કૃષ્ણ પ્રીત્યાર્થે, કૃષ્ણ ભાવનામૃતમાં ધર્મના ફેલાવા માટે, કૃષ્ણની પ્રસન્નતા માટે પોતાના ક્ષત્રિય ધર્મનો ઉપયોગ કરે છે તો એને કર્મ બંધન થતું નથી. હા, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કરે છે તો જે પશુનો વધ થાય છે ને એનું એને પાપ જરૂરથી લાગે છે. ધર્મના ફેલાવા માટે, કૃષ્ણ પ્રત્યાર્થે જો ક્ષત્રિય ધર્મ નિભાવે તો એને એના કર્મનું બંધન લાગતું નથી. અને ઉલટાનું જે પશુનું એમાં મૃત્યુ થાય છે, બરાબર, કારણ કે એનું મૃત્યુ થવા, જે એનું મૃત્યુ થાય છે તો એ પણ કારણ બને છે કે ધર્મ સ્થાપવામાં, બરાબર છે. તો એ પશુ જે એમાં મૃત્યુ પામે છે એનું પણ આધ્યાત્મિક અપલિફ્ટ થઈ જાય છે તરત જ, કે એને બીજી બધી યોનિઓમાં ફરવાનું બાકી હોય તો ડાયરેક્ટ એને ફરીથી મનુષ્ય યોનિ પ્રાપ્ત થઈ જાય છે. યજ્ઞમાં બલિ આપવામાં આવે છે, વેદોમાં જે વર્ણન છે એનો પણ આ જ સિદ્ધાંત છે. બલિ આપે છે, ડાયરેક્ટ એનું આધ્યાત્મિક બરાબર સ્પિરિચ્યુઅલ અપલિફમેન્ટ થઈને ડાયરેક્ટ એ મનુષ્યોની એને પ્રાપ્ત થાય. બાકી બહુ બધા જન્મ બાકી હોય પાપ કર્મ મુજબ. તો આ રીતના ક્ષત્રિયો જે છે એને ધર્માર્થે હિંસા કરવી અનિવાર્ય છે, અને એટલા માટે ક્ષત્રિયોને છે ને ક્યારે સીધે સીધો સંન્યાસ ગ્રહણ કરવાનું વિધાન કહે છે. અર્જુનને ભગવાન એવું કીધું નથી ને. આખી ભગવદ ગીતામાં ભગવાન ક્યારે અર્જુનને કહે છે કે અર્જુન તું સંન્યાસ લઈ લે? ઇવન આખું મહાભારત પૂરું થઈ જાય ને પછી પણ 5 પાંડવો સંન્યાસ નથી લેતા, એ વાનપ્રસ્થ કરે છે, બરાબર ને. એટલા માટે ક્ષત્રિય માટે યુદ્ધ કરવું ભગવાન કે એનાથી સારો કોઈ ઉદ્યમ નથી ને આમાં તારે બિલકુલ અચકાવવું જોઈએ નહીં. વર્ણાશ્રમ ધર્મ મુજબ તારું જે નિયત કર્મ છે, નિયત ફરજ છે એ તારે નિભાવવી જોઈએ. બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ ચાલે નહીં. એક મહાન વ્યક્તિ છે, મહાત્મા છે, અહિંસા પરમો ધર્મ ભગવદ ગીતામાંથી ઉપાડી લે એક સ્ટેટમેન્ટ અને એનો ફેલાવો કરે, બરાબર. તો એક જર્નાલિસ્ટ એને પૂછે છે કે તમે અહિંસાના પૂજારી છો, તમારી બાજુમાં જનરલી તમે જુઓ ને તો એની આજુબાજુમાં 2 લેડીઝ હોય અને એના ટેકે એ ચાલતા હોય. તો પૂછે છે કે આ બંને લેડીઝ છે, એને અમે કોઈ હેરાન કરીએ, મોલેસ્ટ કરીએ તો તમે શું કરશો? અમને મારશો કે નહીં મારો? બરાબર. તો હવે આ પ્રશ્ન તો અઘરો થઈ જાય ને. અહિંસાના પૂજારી, બાજુમાં 2 લેડીઝ છે, 2 માતાજી છે, બરાબર, એના સપોર્ટિવ છે. હવે જો એનું રક્ષણ ના કરે તો માતાજીને અન્યાય થાય, અને જો સામે ચાલી અને એનો પ્રતિકાર કરે તો હિંસા થઈ જાય, બરાબર ને. તો બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ એ લાગુ પડે નહીં. ધર્મ અર્થે હિંસા કરવી અનિવાર્ય છે. આપણને ભગવદ ગીતામાં ભગવાન દ્વારા આપણને ઉપદેશ પ્રાપ્ત થાય છે. હવે 32મા શ્લોકમાં ભગવાન કહે છે, હે પાર્થ, જે ક્ષત્રિયોને માટે સ્વર્ગલોકના પ્રવેશ દ્વારો ઉઘાડનારા યુદ્ધના આવા અવસરો અનાયાસે પ્રાપ્ત થાય છે, ખરેખર ધન્ય છે. અરે તું એમ કહેશ કે આમાં મને કોઈ આનંદ નથી. અરે સ્વર્ગ પ્રાપ્ત થશે ભાઈ આની અંદર. તું એમ કહેશ કે કોઈ આનંદ નથી. ભગવાન એને 2 રીતના સમજાવે છે, બરાબર. આગળ હમણાં શ્લોક આવશે કે ભાઈ કદાચ તું હારી જઈશ ને તો તને સ્વર્ગ પ્રાપ્ત થવાનું છે, અને તું જીતી જઈશ તો કિંગ બનવાનું છે, સમ્રાટનો ભાઈ બનવાનો છે ને. અરે 2 હાથમાં લાડુ છે ભાઈ. તું એમ કહેશ કે આમાં કોઈ આનંદ નથી, મજા નથી. તો સેમ આપણે ભક્તિ કરતા હોઈએ ને તો ઇન્દ્રિયો સાથે લડતા લડતા ક્યારેક હારી જાય, બરાબર ને. ભક્તિમાં આવીએ, 16 માળા કરીએ, મંગલા આરતી કરીએ, બધું કરતા કરતા માયાનો એવો પંજો પડી જાય ને કે બધું છૂટી જાય, બરાબર. કારણ કે ઇન્દ્રિય ભોગની આપણે ક્યારેક ખૂબ ઈચ્છા થાય કે ના ના પેલા બહુ મજા કરતા હતા યાર, પાર્ટી, આ તે, ખૂબ મજા, ટીવી જોવું, મોબાઈલ જોવું, ગેમ્સ રમવી, બરાબર. તો ક્યારેક એવું જાય તો ત્યારે ભગવાન શું કે આપણને ભક્તિ કરતા કરતા ક્યારેક આપણે પડી જાય તો ભગવાન આપણને કે 6ઠ્ઠા અધ્યાયમાં સમજાવે છે, ઓલ રાઈટ, તને ભોગો ભોગવવાની બહુ ઈચ્છા છે, બહુ મજા કરવાની ઈચ્છા છે, ચાલ હું તને એવા ભોગો આપીશ ને કે તે કોઈ દી વિચાર્યા પણ નહીં. હું તને સ્વર્ગમાં મોકલીશ ને. ભગવાન કહે છે ને 6ઠ્ઠા અધ્યાયની અંદર કે ભક્તિમાં આગળ વધતા વધતા ભોગોથી લિપ્ત થઈ જાય, માયાનો પંજો પડી જાય, તોય મારા ભક્તનો નાશ નહીં થવા દઉં. હું એને એવા ભોગો ભોગવવા માટે મોકલીશ કે જ્યાં થઈને તૃપ્ત થઈને ફરીથી આગળ ભક્તિમાં આગળ વધી શકે છે, બરાબર. તો આપણે પણ લડવું જોઈએ અને અર્જુને પણ લડવું જોઈએ. ભગવાન સમજાવે છે આનંદ નથી એવું જે અર્જુન કહે છે એની ભગવાન છે અહીંયા નિંદા કરે છે. અને આમાં કેમ કઈ કલ્યાણ નથી દેખાતું, બરાબર ને. પરાશર મુનિએ લખેલી પરાશર સ્મૃતિમાં સરસ મજાનો શ્લોક છે, પ્રભુપાદજી ભાવાર્થમાં કોટ કરે છે કે ક્ષત્રિયો હિ પ્રજારક્ષણમ શસ્ત્ર પ્રાણી પ્રદંડનમ, કે ભાઈ ક્ષત્રિયો જે છે એનો ધર્મ જ છે કે આપતીઓમાંથી રક્ષણ કરવું, એનો ધર્મ છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે એને હિંસા કરવી પડે તો એ કરે છે, બીજા રાજ્ય ઉપર ચડાઈ કરે છે, બરાબર ને. પૃથ્વી ઉપરનું એ રાજ્ય સંભાળે છે, ક્ષત્રિયોનો ધર્મ છે. તો તારે પણ તારા નિયત કર્મ, નિયત ધર્મ
નિભાવવો જોઈએ. હવે અર્જુનનો ત્રીજો પ્રશ્ન હતો કે ભાઈ મને પાપનો ભય લાગે છે ભગવાન, આ બધાને મારી નાખીશ તો પાપ નહીં લાગે? તો ભગવાન કહે છે માટે જો તું યુદ્ધ કરવાના તારા સ્વધર્મનું આચરણ નહીં કરે ને તો પોતાના કર્તવ્યની ઉપેક્ષા કરવાના પાપનું ફળ તને અવશ્ય મળશે. અત્યારે તું એમ કે હું સામેવાળા બધાને હું મારી નાખું તો મને પાપ લાગશે, પણ એ યાદ રાખજે કે તારો ક્ષત્રિય ધર્મ છે અને તારો જે ગુણ છે, તારો જે કર્મ છે, તું જે આશ્રમમાં છો એ આશ્રમ મુજબ તું કર્મ નહીં કરે ને તો એનું તને પાપ લાગશે અને એથી તારી યોદ્ધા તરીકેની જે તારી કીર્તિ છે ને તારે ગુમાવવી પડશે. અર્જુન છે સુવિખ્યાત યોદ્ધો હતો, તમને ખબર છે શિવજી સાથે પણ એમનું યુદ્ધ થાય છે કે નહીં? ઘમાસાણ યુદ્ધ થાય છે અને શિવજી પણ ખૂબ પ્રસન્ન થઈ અને કયું શસ્ત્ર આપે છે અર્જુનને? આપે છે. શિવજી ખૂબ પ્રસન્ન થઈ જાય છે એના ઉપર. ગુરુ દ્રોણ છે એ પણ એના ઉપર ખૂબ જ પ્રસન્ન થઈને ઘણા એવા વિશેષ અસ્ત્ર આપે છે જેના પોતાના પુત્રને નથી આપતા. બરાબર છે. આગળ ઇન્દ્ર જે છે એમના જે બરાબર પિતા છે, અર્જુનજી એમના જ અંશ છે, તો એમની પાસેથી પણ ઘણા બધા એને કીર્તિમાન પ્રમાણપત્રો મેળવે છે. એક વખત ઇન્દ્ર દેવતાઓનું દૈત્યો સાથેનું યુદ્ધ થાય ત્યારે ઇન્દ્ર સ્પેશિયલી ઇન્વાઇટ કરે છે અર્જુનજીને કે આવો. અર્જુનજી ઘમાસાણ યુદ્ધ કરે છે. ખાંડવ પ્રસ્થમાં સૌ પ્રથમ 5 પાંડવો જાય છે તો ત્યાં તક્ષક નાગનું ત્યાં સામ્રાજ્ય હોય છે. તક્ષક નાગ છે એ બહુ કેવાય બળવાન, બહુ સ્ટ્રોંગ હોય છે, પણ ત્યારે પણ યુદ્ધ થાય છે તક્ષક નાગ. પણ તક્ષક નાગને ઇન્દ્રનું વરદાન હોય છે. તો એ સમયે ઇન્દ્ર છે તક્ષક નાગના રક્ષણમાં આવે તો ઇન્દ્ર અને અર્જુનનું યુદ્ધ થાય છે. બાપ દીકરાનું બેનું યુદ્ધ થાય છે અને એમાં પણ અર્જુન છે એ ઇન્દ્રજીને ડિફીટ કરે ને ઇન્દ્ર ખૂબ જ પ્રસન્ન થાય છે. બરાબર. તો આવી જે કીર્તિ છે ને ભાઈ તારી, તો આવી બધી કીર્તિ ગુમાવી દઈશ, ભગવાન સમજાવે છે. અને લોકો હંમેશા તારા અપયશનું વર્ણન કરતા રહેશે અને સન્માનપાત્ર વ્યક્તિ માટે અપયશ તો મૃત્યુથી પણ વધારે ખરાબ છે ને, ભગવાન એને સમજાવે છે. તું આમાં મને કહે છો કે આમાં કોઈ આનંદ નથી, તું એમ કહેશો કે આમાં પાપ લાગે છે, પણ તારા ધર્મનું પાલન નહીં કરે એ મોટું પાપ છે અને આનંદની વાત તો તું પછી કરે પણ તારી કીર્તિ જતી રહેશે અને બધા અપયશનું વર્ણન કરશે. કોઈ એમ નહીં કહે કે અર્જુન છે ને બહુ દયાળુ હતો ભાઈ. બધા એમ કહે છે સામે મોટી સેના હતી ને બરાબર ભાગી ગયો અર્જુન. અર્જુન તો ભગોળા હતો, ભાગી ગયો. સેમ ભક્તિમાં આવીએ બરાબર ને, ઇન્દ્રિયોથી લડતા લડતા ભક્તિ ક્યારેક છૂટી જાય બરાબર, તો કોઈ એમ નહીં કે ના ના પ્રભુજી તો બહુ દયાળુ હતા, એને એની કામ વાસના એના ક્રોધ પ્રત્યે ખૂબ દયા હતી, ભક્તિ છોડીને ફરીથી ભૌતિક જગતમાં આવી ગયા. નહીં, બધા એમ કહેશે બરાબર ને કે ભાઈ ના થાય તો ન કરાય ને, નો એટલું બધું આગળ વધાય ને. બધા કહેશે, અપયશનું વર્ણન કરશે. બરાબર. ઘણા બધા આપણે જોઈએ ને સંન્યાસ લઈ લે, બધું છોડીને જતા રહે અને ખૂબ તપસ્યા કરીને પાછા સંસારમાં આવે, ફોર્ચ્યુનર ગાડીમાં ફરે અને અહીંયા આવીને પાછા લગ્ન પણ કરે. તો ભલે બધા મોઢેથી ખૂબ સારું કે બાબાજી આમ છે ને તેમ છે, પાછળથી બધા વાતો કરતા હોય છે કે સંન્યાસ લીધો, બધું છોડીને ગયા ને પાછા સંસારમાં આવ્યો. ન કરાય ને ના તેવડ હોય તો. એટલે અહીંયા ભગવાન અર્જુનને પણ સમજાવે છે, આપણને પણ કહે છે અને ભગવાન પોતાનો અંતિમ નિર્ણય છે ને એ અર્જુનને આપે છે કે ભાઈ યુદ્ધમાંથી પલાયન કરવું ને એના કરતા ભલે તારી વીરગતિ થઈ જતી એ વધારે યોગ્ય રહેશે. બરાબર. જે મહાન યોદ્ધાઓ તારા નામ તથા યશ વિશે બહુ ઊંચો અભિપ્રાય ધરાવે છે એવો માની લેશે કે ભયના કારણે રણ ક્ષેત્ર છોડી દીધું છે અને તેથી તેઓ તને કાયર ગણશે. તારા ભાઈ દુર્યોધન, કર્ણ, બીજા બધા યોદ્ધાઓ માનશે કે મારો ભાઈ બહુ દયાળુ છે. આવું નહીં, એ બધા માનશે કે તું ડરી ગયો, તું ભાગી ગયો. અહીંયા એક આ મહાન યોદ્ધા છે. કોણ છે? મોઢું નથી દેખાતું પણ પહેરવેશ ઉપરથી ઓળખી શકીએ કોણ છે. ભીષ્મદેવ છે. ભીષ્મદેવ છે. વ્હાઈટ કલરના કપડા છે. ભીષ્મદેવ હંમેશા વ્હાઈટ કલરના કપડા પહેરતા. બરાબર. વ્હાઈટ કલરના કપડા છે. અહીંયા મહાન યોદ્ધાઓની વાત આવે છે ને તો અર્જુન તો ના જ હોય. તમે વિચારો, અહીંયા રેફરન્સ આપે છે કે મહાન યોદ્ધાઓ તારા નામ અને યશ વિશે બહુ ઊંચો અભિપ્રાય ધરાવે. કોણ ઊંચો અભિપ્રાય ધરાવતું હતું? ભીષ્મદેવ. ભીષ્મદેવને અર્જુન પ્રત્યે બહુ ઊંચો અભિપ્રાય હતો. નહીં, અર્જુન જે એ યોદ્ધા છે, કારણ કે આટલું બધું થયું ને તો એ 5 પાંડવો છે એ ક્યારે કહેવાય ને કે મેન્ટલી ડિપ્રેસ ના, બધું એના પાસેથી છીનવાઈ ગયું, વનવાસ થઈ ગયો, તો એ બધા એ સશક્ત હતા, સ્ટ્રોંગ હતા. બરાબર. તો ભીષ્મને ઊંચો અભિપ્રાય હતો. તો આ બધા છે એ તને કાયર ગણશે.
તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે, તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોય ભાઈ? તો ભગવાન છે એ અર્જુનની જે અનાવશ્યક જે દયાભાવ છે, એને શરૂઆતમાં તો ભગવાનને આશ્ચર્ય થયું, પણ હવે ભગવાન છે એના વિરુદ્ધ ક્લિયર કટ સ્ટેટમેન્ટ આપી દે છે કે ભાઈ આનાથી વધારે બીજું કોઈ દુઃખદાયી છે નહીં. યુદ્ધ તો કરવું પડશે જ, એના સિવાય તારી પાસે કોઈ બીજો ઓપ્શન નથી. તારે તારા ક્ષત્રિય ધર્મનું પાલન કરવું પડશે. હવે અર્જુનજીને કોઈ આનંદ નથી, એનો જે પ્રશ્નનો જવાબ છે એ અહીંયા પણ આપણને મળશે ક્લિયર કટ. બરાબર. 2.37 માં હતો આ પ્રાપ્ત સ્વર્ગ, તું હણાઈ જઈશ ને તો તને સ્વર્ગ પ્રાપ્ત થશે. જીતવા ભોગશે મહિમ, મહિમ એટલે કે તું સમ્રાટ બની જઈશ, સામ્રાજ્ય ભોગવીશ. બરાબર. તો જીતી જઈશ તો તું સામ્રાજ્ય ભોગવાનું છે. તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચયથી તું ઉભો થા, બરાબર, અને યુદ્ધ કર. ઘણા બધા એમ કે ભગવદ ગીતામાં ભગવાન અહિંસા વિશે વાત કરે છે. અરે ભગવદ ગીતાનો શ્લોક વાંચો તો ખરી. ભગવાન બહુ ક્લિયર કટ અર્જુનને કહે છે કે ઉભો થાય ને બધાને મારી નહીં. બરાબર. એકદમ ક્લિયર કટ સ્ટેટમેન્ટ છે. એટલે અહીંયા ભગવાન અર્જુનને કહે છે કે તારા બે હાથમાં લાડુ છે, એક બાજુ સ્વર્ગ છે અને એક બાજુ પૃથ્વીનું સામ્રાજ્ય છે, નિષ્કંટક રાજ્ય છે, અને તું આમાં કે છો કે મને કોઈ આનંદ નથી. બે બાજુ બેનિફિટ છે. શું કામ સ્વર્ગ પ્રાપ્ત થવાનું છે? બોલો ભાઈ. હણાઈ જશે તો એને સ્વર્ગ પ્રાપ્ત થશે. વાય? શું કામ? બોલો બોલો. કૃષ્ણ ભગવાનની હાજરીમાં ધર્મ ક્ષેત્ર છે. હા, પહેલો જ શ્લોક છે ને, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ. અને ભગવાન જેના મિત્ર છે, ભગવાન જેની બાજુમાં ઉભા છે, એને ક્યાં ચિંતા કરવાની છે કે એને સ્વર્ગ પ્રાપ્ત થાય? એને તો આ તો ભગવાન એને સમજાવે. એકચ્યુઅલી આ જે ભગવાન સ્ટેટમેન્ટ આપી રહ્યા છે ને, આ કર્મકાંડી જ્ઞાન છે, આ સકામ કર્મ. કારણ કે અર્જુનનો પ્રશ્ન એવો હતો ને, કોઈ આનંદ નથી, એટલે ભગવાન એ વેમાં એને સમજાવે છે. પણ હમણાં ભગવાન આને પણ ખારીજ કરીને આગળનું જ્ઞાન આપશે, નિષ્કામ કર્મયોગ આપવાના છે. અહીંયા તો અર્જુનનો બરાબર પ્રશ્ન છે કે મને કોઈ આનંદ નથી, એટલે ભગવાન કહે છે કે તને સ્વર્ગ મળશે, સામ્રાજ્ય મળશે. હમણાં ભગવાન કહી દેશે કે આ બધું ભૂલી જા, તું નિષ્કામ કર. કઈ તારે સ્વર્ગમાં નથી જવાનું, સામ્રાજ્ય અલ્ટિમેટ નથી ભોગવાનું, તારે ધામમાં આવવાનું છે. ભગવાન કહે છે અલ્ટિમેટ. બરાબર. તો હવે ચોથું ત્રીજું કારણ, પાપનો ભય. તો તું સુખ કે દુઃખ, હાનિ કે લાભ, જય કે પરાજય વિશે વિચાર કર્યા વગર યુદ્ધ કરવા ખાતર કર. આ પ્રમાણે કરવાથી તને કદાપી પાપ નહીં લાગે. ભગવાન શું કે છે કે ભાઈ તું કરવા ખાતર યુદ્ધ કર. ભાઈ અત્યારે સુધી તને સમજાયું, હજી તને ના સમજાય તો એક વસ્તુ માની લે કે ભાઈ તું, હું તને કહું છું ને એટલે તું યુદ્ધ કર, કારણ કે તારી ડ્યુટી છે. બધી વસ્તુ અર્જુન મજા માટે ના હોય, બધી વસ્તુ મજા માટે ના હોય. બરાબર. એવી જ રીતના ભક્તિમાં બધી વસ્તુમાં મજા આવે એવું વિચારવાનું નહીં. સવારે મંગલા આરતી મોટું મને મજા આવશે કે નહીં, મારો ફાયદો શું? ભાઈ હું 16 માળા કરું તો મારો ફાયદો શું? બધી વસ્તુમાં ફાયદો અને બધી વસ્તુમાં મજા શોધવાની નહીં. બધી વસ્તુમાં આનંદ માટે હોતી નથી. અમુક વસ્તુ છે ડ્યુટી છે. બરાબર. તો એઝ એ કૃષ્ણના સેવક તરીકે આપણી ડ્યુટી છે કે આપણે કૃષ્ણને સૌ કરીએ, કારણ કે ભગવાન પૂર્ણ છે, આપણે એના અંશ છીએ. બરાબર. બધી વસ્તુ ભોગ કરવા માટે, આનંદ કરવા માટે, મજા માટે નથી હોતી. આપણી ડ્યુટી છે. ભગવાન એને ડાયરેક્ટ કહે છે કે યુદ્ધ કરવા ખાતર તો યુદ્ધ કર, કારણ કે હું ઈચ્છું છું. બરાબર. શું કામ? તો કે ભગવાન માટે કંઈ પણ કરીએ તો એનું કર્મ બંધન થતું નથી. ભગવાન કહે છે ને, નમે કર્મ ફલે સ્પૃહા, નમે કર્મ ફલે સ્પૃહા, નમામ કર્મણી લિંપંતી, નમે કર્મ ફલે સ્પૃહા. જાનાતી કર્મ ભિન્નસ બધ્યતે. કે જે કોઈ જાણી લે કે મને કોઈ કર્મ ફળની ઈચ્છા નથી, મને કોઈ કર્મ ફળનું બંધન નથી, આવું કોઈ જાણી લે છે ને, તો એને પણ કર્મનું બંધન નથી થતું. કેટલી ગેરંટી છે તમે જુઓ. ભગવદ ગીતા વાંચીએ ને તમે ખાલી આટલું જાણી જાઓ ને કે કૃષ્ણને કોઈ કર્મ બંધન નથી. કૃષ્ણનો જન્મ, કૃષ્ણના કર્મ છે દિવ્ય છે. જન્મ કર્મ ચમે દિવ્યમ, 4.9. ખાલી આટલું જાણી લઈએ ને તો આપણને પણ આપણા કર્મ બંધન થતા નથી. કેટલી મોટી ગેરંટી છે. એટલે ભગવાન એ સમજાવે છે. હું તને કહું છું ને ભાઈ, તું કર. બરાબર છે. હવે આગળ ભગવાન છે એ કર્મકાંડનું જ્ઞાન તો આપણે જોયું, ફાયદા વિશે વાત કરી દીધી, તને સ્વર્ગ પ્રાપ્ત થશે, સામ્રાજ્ય પ્રાપ્ત થશે. પણ હવે ભગવાન છે નિષ્કામ કર્મયોગ ઉપર આગળ વધે છે કે અત્યાર સુધી મેં તને પૃથ્કરણાત્મક અભ્યાસ દ્વારા
આ જ્ઞાનનું વર્ણન કર્યું. કયું? સાંખ્ય યોગનું ભગવાને જ્ઞાન આપ્યું. સાંખ્ય યોગ એટલે શું? સાંખ્ય યોગ એટલે શું? બોલો. હરે આત્મા કૃષ્ણ. પરમાત્માનું જ્ઞાન એટલે સાંખ્ય યોગ. આત્મા પરમાત્માનું પૃથ્થકરણાત્મક જે જ્ઞાન છે, હા, એને કહેવાય સાંખ્ય યોગ. તો આપણે જોયું ને, આત્મા, પછી આપણે શરીર, આત્માના ગુણો કેવા છે, શાશ્વત છે, સનાતન છે. આપણે જોયું નૈનમ છિંદંતી શસ્ત્રાણી, બરાબર, આત્માને કાપી ના શકાય, બાળી ના શકાય. આ બધા ગુણો આપણે જોયા. આ બધું સમજાવ્યા પછી હવે ભગવાન અહીંયા ટોપિક ચેન્જ કરવા માંગે છે. અત્યાર સુધી જે કઈ જ્ઞાન આપ્યું, કર્મકાંડ લેવલે અર્જુનને સમજાયું કે તને આ ફાયદો મળશે, આ રિવાર્ડ મળશે, લાભ થશે, આ બરાબર. ભગવાન કે નહીં, હવે હું તને નિષ્કામ કર્મયોગમાં લઈ જાઉં છું. કે છે ને કે હવે નિષ્કામ ભાવે કર્મ કરવા વિશે હું તને સમજાવું છું, સાંભળ. અને આવા જ્ઞાનથી કર્મ કરીશ ને તો કર્મ બંધનમાંથી તો મુક્ત થઈ જઈશ. પાપની તને ચિંતા છે ને, એટલે એનો જવાબ હવે ભગવાન આપી રહ્યા છે. તો 40મા શ્લોકમાં ભગવાન કહે છે, નેહાભિક્રમના સ્વસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતોપયા. કે આ બુદ્ધિ યોગમાં કયો બુદ્ધિ યોગ અહીંયા વાત થઈ છે? તો કે નિષ્કામ કર્મયોગની અહીં વાત થઈ છે. આગળ વાત થઈ ને, આગળના શ્લોકનો સંદર્ભ આમાં લેવાનો. તો આ બુદ્ધિ યોગમાં એટલે કયો? તો કે નિષ્કામ કર્મયોગ. બરાબર, કે કોઈ પણ સ્વાર્થ વગર માત્ર મારી પ્રસન્નતા માટે જો તું કામ કરીશ અને એમાં થોડોક પણ પ્રયાસ કરીશ ને તો એમાં કોઈ હાનિ નથી, કોઈ નુકસાન નથી, કોઈ ઘટાડો નથી. અને આ માર્ગે કરેલી થોડીક પણ પ્રાપ્તિ છે ને, મહાન ભયમાંથી રક્ષણ કરે. મહાન ભય કયો છે? આપણને બધાને મહાન ભય કયો છે? જન્મ મૃત્યુ મૃત્યુનો ભય છે. અને એના કરતા પણ મોટો ભય છે 84 લાખ યોનિઓમાં ફરવું, ભટકવાનો. એનાથી પણ મોટો ભય છે ને ફરી ફરીને ક્ષીણે પુણે મૃત્યુ લોકમ વિસંતિ, બરાબર ને, ફરીથી આયા. તો અહીંયા ભગવાન કહે છે કે ભાઈ આ બુદ્ધિયોગમાં તું પ્રયાસ કરીશ, બરાબર, તો કોઈ નુકસાન નથી. આપણે ભગવાન માટે થોડુંક પણ કરીશું ને, કૃષ્ણ છે યાદ રાખે છે. ભગવાન છે હંમેશા યાદ રાખે છે. આપણે જોઈશું સકામ કર્મયોગ, નિષ્કામ કર્મ. સકામ કર્મ એટલે શું છે? તો કે ભાઈ એમાં આપણે ફળ સાથે એટેચ છીએ, બરાબર ને. ફળ તો કે હું મારી પાસે રાખીશ. નિષ્કામ કર્મયોગ તો એમાં ભાઈ ફળ તો કે ભગવાનને આપી દઈશ. પણ નિષ્કામ કર્મયોગમાં સ્વાર્થ એટલો છે કે ભાઈ હું મને ગમે એવું કરીશ. ધારો કે કોઈ લેડીઝ છે એ મંદિરમાં જાય છે અને મંદિરમાં ધારો કે કોઈ પ્રભુજી છે એ કોઈ કુક નથી આવ્યા તો માતાજીને કહે છે કે માતાજી થોડા બટેટા છોડી દેશો. માતાજી કે તમને ખબર છે હું કોણ છું? તમારા મંદિરમાં હું કેટલું દાન આપું છું તમને ખબર છે? દર મહિને મારું આટલું ડોનેશન હોય, તમે મને એમ કહો છો બટેટા છોલવાના છે? સોરી માતાજી, ભૂલ થઈ ગઈ. હવે એને તમે એમ કહો કે તમે હાર બનાવી દેશો, તો કે હા હું હાર બનાવી દઈશ. ભલે ફળની કોઈ અપેક્ષા નથી, હાર બનાવવામાં એનો કોઈ સ્વાર્થ નથી, પણ આની અંદર ચોઈસ છે. નિષ્કામ કર્મયોગમાં ચોઈસ છે કે ભાઈ કરશે એ કે જે પોતાને ગમશે, જે નથી ગમતું એ નહીં કરે, બરાબર. પણ આનાથી પણ ઉપરનો જે યોગ છે અકર્મ છે, જેને ભક્તિ યોગ કહેવાય. ભક્તિ યોગમાં બધું કરશે. મોટા મોટા બિઝનેસમેનો છે, બૂટની પણ સેવા કરે, પગરખાની સેવા કરે, અરે એઠા વાસણો પણ ઉપાડે, વાસણોની સાફ સફાઈમાં પણ લાગેલા હોય છે. બધું કૃષ્ણની પ્રસન્નતા માટે ઝાડુ પણ મારશે, કચરા પોતા પણ કરશે અને બીજા ભક્તોની પણ સેવા કરશે. ધેટ ઇઝ અકર્મ. એટલે થોડોક પાતળી લાઈન છે અકર્મ નિષ્કામ કર્મ યોગની વચ્ચે, બરાબર. તો થોડોક પ્રયત્ન કરે. આપણે ખાલી એક ડગલું ચાલીએ ને, કૃષ્ણ છે 10 ડગલા, અરે 10,000 ડગલા ચાલવા માટે તૈયાર છે. ખાલી તમે ઈચ્છા તો વ્યક્ત કરો કે મારે કૃષ્ણને જાણવા છે. તમે બધા ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે એટલે આ લેવલ 1 અને લેવલ 2 આ બધા કોર્સિસ ચાલી રહ્યા છે. કારણ કે તમે બધા ઈચ્છા કરી છે, ભગવાન છે યોજના બનાવે છે, બરાબર. તો થોડીક સેવા કરીએ કૃષ્ણની, તો સૌથી મોટો ભય જે છે ને 84 લાખ યોનિઓમાં ફરવું, એમાંથી આપણે બહાર નીકળી જઈએ છીએ. એનામાં કોઈ નુકસાન નથી. બાકી ભૌતિક કાર્ય ગમે એટલા કરશું ને, ગમે એટલી મોટી ડિગ્રી હશે ને, ગમે એટલા રૂપિયા હશે, ગમે એટલા પૈસા હશે, એક વખત આ શરીર છૂટી ગયું ને, એ બધી ડિગ્રી છે ને એ પસ્તી થઈ ગઈ તમારી, પૂરું. કિલોના ભાવે ઓલો રદ્દી વાળો લઈ જવાનો છે. પણ કૃષ્ણ માટે 1% પણ કરેલું હશે ને તો નેક્સ્ટ બર્થમાં 2% થી ચાલુ થશે. ડાયરેક્ટ 1% થઈ ગયું છે અને ડાયરેક્ટ 2% થી ભક્તિ આપો. ભક્તિ માત્ર એવું છે, બાકી બીજો એક પણ યોગ છે ને એ સાથે આવતો નથી. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 5માં પણ આ વર્ણન છે કે કોઈ માણસ છે પોતાનો સ્વધર્મ છોડી દે અને કૃષ્ણની સેવામાં લાગી જાય તો પછી ભલે પોતાનું કાર્ય પૂરું ના થાય, એના લીધે પતન થાય ને તો એમાં કોઈનું નુકસાન નથી, કારણ કે કૃષ્ણ માટે કાર્ય કરે છે.
ને કદાચ ભૌતિક જગતના બધા કાર્યો એ પૂરા કરી લે ને તો એમાં એનો કોઈ લાભ નથી. પોતાની 7 પેઢીઓ માટેના રૂપિયા એકઠા કરીને જાય. અલ્ટિમેટલી આપણે જોઈએ છીએ ને મોટા મોટા બિઝનેસમેન ધીરુભાઈ અંબાણી કેટલી બધી સંપત્તિ મૂકીને જાય એને એમ થાય કે મારી 7 પેઢી ખાશે ને તોય ખૂટશે નહીં. 7 પેઢી નહીં પણ એના જ 2 પુત્ર મુકેશ અંબાણી અને અનિલ અંબાણી, બેની અલગ અલગ અત્યારે આર્થિક પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. બરાબર. તો ગમે એટલું કરીએ તો પણ અહીંયા અલ્ટિમેટલી કઈ લાભ નથી થવાનો. શ્રીમદ ભાગવતમ આપણને આ સમજાવે છે. તો આગળ વધીએ તો આ જ રીતના તમે જો હનુમાનજીએ ભગવાનની સેવા કરેલી છે, વિભીષણ છે પ્રભુ શ્રી રામની સેવા કરે છે. થોડુંક પણ કરીએ ભગવાન યાદ રાખે છે. બહુ બધા પ્રસંગો છે હનુમાનજીના, બરાબર, ભગવાનને પ્રસન્ન કરવા માટેના, પ્રભુ શ્રી રામને પ્રસન્ન કરવા માટેના. યુદ્ધ ના કરવાનું હવે 5મું કારણ છે અનિર્ણયતા, જે આપણે બીજા અધ્યાયના 6થા શ્લોકની અંદર ચર્ચા કરીએ છીએ. તો એને હવે ભગવાન એડ્રેસ કરે છે. શું કે છે? હે કુરુનંદન, જે મનુષ્યો આ માર્ગ ઉપર છે ને, કયા માર્ગ ઉપર? કયો માર્ગ? ભક્તિનો માર્ગની વાત થઈ છે. આગળના શ્લોક સાથે કનેક્ટ કરવાનું અને ફરીથી કે હું જે કહું છું ને એ માર્ગ ઉપર, કે હું જે કહું છું એ માર્ગ ઉપર જે મનુષ્યો છે ને એ ઉદ્દેશ્યમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે. એમનું ધ્યેય પણ એક જ છે અને જેવો દ્રઢ નિશ્ચય નથી ને એમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી છે. સામાન્ય રીતે બધા માણસો બુદ્ધિશાળી નથી હોતા, બરાબર, કે આ બધું જાણી શકે. બરાબર. તો ભગવાન કહે છે કે જે ખરેખર કૃષ્ણ ભાવના મૂર્તમાં છે, જે ભક્તિ યોગમાં આગળ વધે છે, એ બધા દ્રઢ સંકલ્પ છે. એને ખબર છે કે મારું લક્ષ્ય શું છે? કૃષ્ણ. મારે શું કરવાનું છે? મારું મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે? તો કે કૃષ્ણ પ્રાપ્તિ. બાકીનું બધું તો કે બધું સાઈડનું છે. ધીમે ધીમે એમાંથી કહેવાય થોડું વિરક્ત થતું જવાનું છે અને અલ્ટિમેટ ગોલ તરફ પ્રયાણ કરવાનું છે. બરાબર ને? આ એક સુંદર મજાની ઘટના છે. પોતાના નિશ્ચયમાં જે દ્રઢ છે. કોણ છે આ? કયો પ્રસંગ? હરિદાસ ઠાકોર. ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ હરિદાસ ઠાકોરના હરિદાસ દેહને ઠાકોર. લઈને કીર્તન કરે છે. હરિ બોલ. મહાપ્રભુ અને હરિદાસ ઠાકોરજી છે. હરિદાસ ઠાકોર પોતાના નિશ્ચયમાં કેટલા દ્રઢ સંકલ્પ વાળા છે. રોજની 192 માળા કરવી એટલે કરવી, ત્યાં સુધી જમવાનું નહીં, ત્યાં સુધી સુવાનું પણ નહીં. મુસ્લિમ સંપ્રદાયમાંથી આવે અને એના મુસ્લિમો પણ એનો વિરોધ કરે ને એક સમયે તો એને એ જે એનું નગર છે એના ગામના ચોરાહા ઉપર ઉભા રાખીને એટલા બધા કોડા મારવામાં આવે, હંટર મારવામાં આવે. અને એવું નહીં કે એક જ ચોરાહા ઉપર, બધા ચોરાહા ઉપર લઈ જાય, ગામના જેટલા ચોરાહા ઉપર લઈ જાય ત્યાં હંટર મારવામાં આવે. અને એક સમય હરિદાસ ઠાકોરજી છે ને એના શરીરનું એક પણ અંગ એવું નથી રહેતું જેમાંથી લોહી નથી નીકળતું. એટલી બધું એને મારે છે. છતાં પણ હરિદાસ ઠાકોર છે એને કહે છે કે તમે હરિનું નામ લેવાનું બંધ કરી દો. હરિદાસ ઠાકોર કે એ ક્યાંથી છૂટે? પ્રાણ છૂટી જાય પણ મારા મુખ ઉપરથી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે ના છૂટે. પ્રાણ છૂટી જશે પણ આ નહીં છૂટે. બરાબર. એ હરિદાસ ઠાકોર છે. હરિદાસ ઠાકોર જગન્નાથપુરીમાં જાય છે અને ત્યાં મુસ્લિમોને બેન છે પુરીના મંદિરમાં. તમને ખબર છે ને? એ સમય પણ એ નિયમ હતો જ. હરિદાસ ઠાકોરજી ક્યારેય એ નિયમ ભંગ કરીને એવું નથી કહેતા કે હું બહુ મોટો વૈષ્ણવ છું, મને દાવા દો, હું 16 માળા કરું છું. આપણે હોય તો કહીએ ને. હરિદાસ ઠાકોર 192 માળા કરતા. તો એ જગન્નાથપુરીમાં બહાર બેઠા બેઠા ચક્રના દર્શન કરે સુદર્શન મહારાજના અને ત્યાં હાથ જોડીને જગન્નાથજીને. બરાબર. મહાપ્રભુ આવે છે અને શરીર છોડવાનો સમય આવે હરિદાસ ઠાકોરને. મહાપ્રભુ છે ખૂબ જ દુઃખી થાય છે. હરિદાસ ઠાકોર કહે છે કે ભાઈ મારે તમારી પહેલા શરીર છોડી દેવું છે કારણ કે હું તમારા વગર હું કેમ રહીશ? બરાબર. તમે પહેલા જતા રહેશો અને જો હું રહીશ તો હું તમારા વગર નહીં જીવી શકું. મહાપ્રભુ સામે કહે છે કે હરિદાસ તું જતો રહીશ તો તારા વગર હું કેમ રહીશ? હરિદાસ ઠાકોર જતા રહે છે. મહાપ્રભુ ખૂબ દુઃખી થાય છે. એનો મૃતદેહ ઉપાડીને અને મહાપ્રભુ છે ખૂબ દુઃખમાં કીર્તન કરે છે મારો હરિદાસ જતો રહ્યો. બરાબર. અને એ હરિદાસ ઠાકોરના શ્રાદ્ધ માટે ભગવાન પોતે, સાક્ષાત કૃષ્ણ પોતે જગન્નાથપુરીની બજારોમાં ભિક્ષા માંગે છે. આ કૃષ્ણ છે. એના ભક્તો માટે જે કરે એ કૃષ્ણ છે. બરાબર. તો આ મહાપ્રભુ છે. તો એના ભક્તો છે એ દ્રઢ નિશ્ચય હોય છે. અલ્પજ્ઞાની મનુષ્યો વેદોની તે અલંકારિક વાણી પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે કે જે સ્વર્ગ પ્રાપ્તિ, ઉત્તમ જન્મ, સત્તા વગેરે માટે સકામ કર્મો કરવાની ભલામણ કરે છે. વિષય ભોગ તથા વૈભવી જીવનના ઈચ્છુક હોવાથી તેઓ કહે છે કે આનાથી વધારે બીજું કઈ સારું નથી. જો વેદોની અંદર બધું છે
તો ઘણા માણસો એટલા બુદ્ધિશાળી નથી હોતા, પોતાના અજ્ઞાનના કારણે આ વેદોનો આ જે ભાગ છે કર્મકાંડ ભાગ છે, કે એ વેદોમાં એવા બધા સેક્શન છે કે જેમાં તમે ઇન્દ્રિય તૃપ્તિ કરી શકો કે ભાઈ આ ફલાણા ઢીકણા તમે યજ્ઞ કરો તો તમને સ્વર્ગની પ્રાપ્તિ થાય, તમને પુત્રની પ્રાપ્તિ થાય, તમને સંપત્તિ મળે, તમને અપ્સરાઓ પ્રાપ્ત થાય. આવા બધા સેક્શન પણ વેદોમાં છે, બરાબર. પણ આવા અલ્પજ્ઞાની માણસો છે, ભગવાન એમ કે છે કે એના પ્રત્યે આકર્ષાઈ જાય અને એવું માની લે કે આનાથી વધારે બીજું કઈ છે જ નહીં. તો આપણને બધાને એમ થાય, તમને પ્રશ્ન થાય તો વેદોમાં આવું બધું આપેલું શું કામ છે જો ખરેખર એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી? તો વેદોની અંદર બધા જ ભાગ આપેલા છે. એટલા માટે આપેલા છે કે ધારો કે પશુ જીવનમાં કોઈ માણસ જીવતો હોય, જોબ કરે, નોકરી કરે, ધંધા કરે, ખૂબ માથાકૂટ કરે અને સુખી થવા માટે ખૂબ પ્રયત્ન કરે, તો ભગવાન એમ કહે છે કે તારે સુખી થવું છે ને, ચલો તું છે ને વેદો વાંચ. બરાબર, વેદો વાંચે તો એની અંદર આવું જે કર્મકાંડ વાળો જે પાર્ટ વાંચે ને, તો એ કર્મકાંડ વાળા જે પાર્ટ પ્રત્યે પેલા એટ્રેક્ટ થઈ જાય. તો એટલીસ્ટ એ યજ્ઞ ને બધું કરતો થઈ જાય, ભલે પોતાની સ્વાર્થ માટે કરે છે પણ વેદોને માનતો તો થઈ જાય. પશુમાંથી એ વેદોને માનવા વાળા સેક્શનમાં આવી જાય ને, ભગવાનના જ્ઞાનને માને એ સેક્શનમાં આવે. અને એમ કરતા કરતા એ આગળ જાય ને, એટલે કર્મકાંડ પછી એમાં જ્ઞાનકાંડ આવે અને ઉપાસના કાંડ પણ છે વેદોમાં. તો બીજા વેદોના પોર્શન વાંચે પછી એને ખબર પડે કે લે આના કરતા ઉત્કૃષ્ટ તો આ છે, આના કરતા ઉત્કૃષ્ટ તો આ છે. એમ કરી કરીને ભક્તિમાં આવી જાય. એટલે વેદોની અંદર તમોગુણ માટે પણ છે, રજોગુણ માટે પણ છે અને સતોગુણ માટે પણ છે. એમાં દેવી દેવતાઓની પૂજા માટેનું વર્ણન છે, પશુ બલિ માટેનું પણ વર્ણન છે. તો ઘણા બધા એમ કે વેદોમાં બલિનું વર્ણન છે અને આપણા વેદો પણ પ્રોત્સાહન કરે છે બલિ માટે. નહીં, આ એના જેવી વસ્તુ છે કે મારી પાસે કોઈ દર્દી આવે છે અને એ આખા દિવસમાં 50 સિગારેટ પીવે છે. કેટલી? 50. અને એ શું મને બાનું આપે છે? તો કે ભાઈ હું સિગારેટ ના પીવું ને તો મને ખાવાનું પચે નહીં, મને ગેસ બહુ થઈ જાય. આવું બધું અમને બાના આપતા હોય દર્દીઓ આવે ને અમારી પાસે. એટલે અમે શું કહીએ કે ભાઈ કાંઈ વાંધો નહીં, તને જમવાનું પચતું નથી એટલા માટે પીવે છે ને, તો એક કામ કરે, એક બપોરે જમીને પીજે ને એક સાંજે જમીને પીજે. તો 50 માંથી સીધી કેટલી થઈ ગઈ? બરાબર, 2 થઈ ગઈ. બરાબર, આમ કરતા કરતા છૂટી જાય, ડાયરેક્ટ છૂટી ના શકે. તો એ રીતના વેદોમાં જે બલિનો જે વિભાગ આવે છે આ જ રીતના છે કે આડેધડ પશુ હત્યા કરીને જે બધા માંસાહાર કરતા હતા એ વેદોમાં જાય તો એને ખબર પડે કે નહીં, આ રીતના વિધિ કરીને, યજ્ઞો કરીને, બલિ આપીને, બરાબર, અને પછી જે છઠ્ઠો ભાગ છે ને એ ગ્રહણ કરવો જોઈએ. બરાબર. તો આમ કરતા કરતા રોજ ખાવાની જે ટેવ છે છૂટી જાય. પણ આનું કોઈક ઊંધું બરાબર લઈ લે કે ના ના અમે ડોક્ટર સાહેબ પાસે ગયા હતા અને ડોક્ટર સાહેબ એમ કીધું છે કે બપોરે જમીને એક સિગરેટ પીવાની ને એક સાંજે પીવાની. સાહેબ એમ કે છે બરાબર સિગરેટ પીવું, પણ આગળનું છે ભૂલી જાય છે. પેલો 50 પીતો હતો ને એને 2 કીધેલું છે, જે નથી પીતા એને 2 ચાલુ નથી કરવાની. પણ આપણે બધા શું કરીએ છીએ, વેદોના કોઈ પણ 1-2 શ્લોક ઉપાડી લઈએ ને આપણે એમ કે વેદોમાં લખ્યું છે બલિ કરવાનું, બરાબર, ને માંસાહાર કરવાનું. નહીં, બરાબર જો આપણે સમજીએ તો ક્રમિક ઉન્નતિ માટેનું વેદોની અંદર જે જ્ઞાન છે એ અલ્ટિમેટલી વેદોનો સાર શું છે? વેદેશ્ચ સર્વે અહમ એવ વેદ્યો. કે ભાઈ વેદો જાણીને તારે મારી પાસે આવવાનું. ક્યાં જવાનું છે? કૃષ્ણ પાસે. બરાબર, સમજવું જોઈએ. જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્ત હોય ને અને આવા વસ્તુઓથી મોહગ્રસ્ત હોય ને, એમના માટે પરમેશ્વરની ભક્તિમાં દ્રઢ થવું મુશ્કેલ છે. થાય જ નહીં. સમાધો ન વિધીયતે ભોગ ઐશ્વર્ય પ્રસક્તા નામ તયા પહત ચેતસામ. ભગવાન કહે છે ભોગ, મજા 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 મજા, એન્જોયમેન્ટ, ઐશ્વર્ય, ઓપ્યુલન્સ, તકલીફ છે આ બેની અંદર. કુંતી મહારાણી પણ શ્રીમદ ભાગવતમની અંદર કહે છે કે બહુ સારું કુટુંબ હોય, બહુ બધું એજ્યુકેશન હોય, બહુ બધા પૈસા હોય, ખૂબ જ સુંદરતા હોય, આ 4 વસ્તુ છે ને ભગવાન તમારા શરણે આવવામાં બાધારૂપ બને છે. આ શ્લોકની અંદર ભગવાન આપણને કહે છે કે આપણું ફોકસ છે કઈ રીતના બગડે છે. ઇવન ભૌતિક જગતમાં આગળ વધવા માટે ફોકસ કઈ રીતના બગડે. ઇવન ડોક્ટર બનવું હોય, એન્જિનિયર બનવું હોય, યુપીએસસી ક્લિયર કરવી હોય સ્ટુડન્ટને, તો એનું ફોકસ કઈ રીતના બગડે? તો કે ભોગ ઐશ્વર્ય પ્રસક્તા નામ. બહુ મજા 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 કરવા બાળકો મુંબઈ ભણવા જાય, પુણે ભણવા જાય, બેંગ્લોર ભણવા જાય, પછી ભોગોમાં લિપ્ત થઈ જાય, મજામાં લિપ્ત થઈ જાય. તો સમાધોના વિધિ હતી, ભગવાન તો પ્રાપ્ત ના થાય પણ એની જે ડિગ્રી છે ને એ પણ પ્રાપ્ત ના થાય. આ શ્લોકને આપણે આ રીતના પણ કનેક્ટ કરી શકાય છે. સમાધોના, કૃષ્ણ તો પ્રાપ્ત થાય જ નહીં. ભોગ એટલે મજા, ઇન્દ્રિય તૃપ્તિ, પબજી રમવું, હા, પછી થિયેટરમાં જઈને મૂવી જોવા, વેબ સિરીઝ જોવી,
બરાબર. પછી મોબાઈલની અંદર અશ્લીલ દ્રશ્યો જોવા, અશ્લીલ મૂવી જોવા, શું છે? ભોગ અને ઐશ્વર્ય. ખૂબ જ પૈસા હોય ને એ થોડુંક આગળ વધવામાં તકલીફ ઊભી કરે છે. સમાધોના વિધિ હતી. એ જ રીતના ભક્તિમાં આગળ વધવું હોય ને તો આ થોડુંક બે નડતર રૂપ થાય છે, ભોગ અને ઐશ્વર્ય. બરાબર ને? થોડું સમજવાનું. એવું નથી કે ભોગ ઐશ્વર્ય હોય તો ભક્તિમાં આગળ જ ના વધી શકાય. વધી શકાય છે. ભગવાનનું નામ છે એ સતત જપ કરવાથી થઈ શકે. બેસ્ટ એક્ઝામ્પલ છે, બરાબર, અમરીશ મહારાજ છે ને, ફોર્ડ કંપનીના માલિક. કેટલું બધું ઐશ્વર્ય છે એની પાસે, કેટલી બધી સંપત્તિ છે, છતાં ભગવાનના શુદ્ધ ભક્ત છે ને. બરાબર. તો વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું છે. મેં તમને હમણાં કીધું એમ કે વેદોમાં બધું જ છે. બરાબર. 18 પુરાણો છે, 108 ઉપનિષદો છે, એની અંદર બધું છે ભાઈ. એમાં સત્વગુણ માટે, રજોગુણ માટે, તમોગુણ માટે. અર્જુન, આ 3 ગુણોથી તું પર થઈ જા. વેદો વાંચીને શું કરવાનું છે? તો કે વેદોથી પર થઈ જવાનું છે. બરાબર ને? કારણ કે એમાં 3 ગુણોનું વર્ણન છે અને આપણે તો શુદ્ધ સત્વમાં સ્થિત થવું છે. તો તું સર્વ દ્વંદ્વોથી, લાભ અને સુરક્ષાની બધી ચિંતાઓથી તું રહિત થઈને આત્મપરાયણ થા. યુદ્ધ ના કરવાનું જે ચોથું કારણ, જે પરંપરાની વાત કરે છે ને અર્જુન, તો ભગવાન કહે છે કે વેદોની અંદર બહુ બધી પરંપરાનું વર્ણન છે. અર્જુન, આપણે એનાથી પરે થઈ જવાનું છે. આપણે શુદ્ધ સત્વમાં સ્થિત થવાનું છે. સકામ કર્મ અને કર્મકાંડ વાળો જે કન્સેપ્ટ છે, જે ભાગ છે, ઇન્દ્રિય તૃપ્તિ વાળો જે ભાગ છે, એના લેવલથી અર્જુન આપણે ઊંચે આવવાનું છે અને આપણે આધ્યાત્મિક ભૂમિકા ઉપર આવવાનું છે. ભગવાન અર્જુનજીને સમજાવી રહ્યા છે. જે હેતુઓ નાના કુવાથી સરે છે, નાના કુવાથી સરે, એ બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત પરિપૂર્ણ થઈ જાય છે. એ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશ્યને જાણનાર માટે વેદોના સર્વ આશય સિદ્ધ થઈ જાય. વેદોનો અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે? વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. કૃષ્ણને તમે જાણી લો છો, તમારા બધા આશયો છે સિદ્ધ થઈ જાય છે. તું પરંપરા નાશ થવાની વાતો કરે છો, પણ જો મને જાણી લે ને, બ્રાહ્મણ્યસ્ય વિજાનત, મને જાણી લે તો તાવન સર્વેશો વેદેષુ. બધી પરંપરાઓ છે એ ત્યાં તારી પૂર્ણ થઈ જશે. તું મને જાણી લઈશ તો તારી એક પણ પરંપરા છે બ્રેક થશે નહીં. ગામમાં નાના કુવા હોય, ધારો કે કોઈ જાનવરને પાણી પીવા માટે હોય, કોઈ માણસોને પાણી પીવા માટે, કોઈ બર્તન ધોવા માટે, પણ એ જ ગામમાં સરસ મજાની નદી વહેતી હોય તો બધું જ આની અંદરથી બરાબર શક્ય છે ને એક જ જગ્યાએ. એ રીતના વેદોમાં અલગ અલગ સેક્શન છે. જ્ઞાનકાંડ છે, કર્મકાંડ છે, ઉપાસના કાંડ છે, આ બધું છે. પણ જો કોઈ ભક્તિમાં આવી જાય ને તો ત્યાં બધું પૂરું થઈ જાય. બધી ઈચ્છાઓ છે ત્યાં તૃપ્ત થઈ જતી હોય અને છે, અને સાથે સાથે ભગવાનનું ધામ પણ પ્રાપ્ત થાય છે. બરાબર છે. કારણ કે ભગવાન 15મા અધ્યાયના 15મા શ્લોકમાં કહે છે, વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો વેદાંત વેદવિત એવ ચ અહમ. બધું અલ્ટિમેટ ગોલ શું છે? કૃષ્ણ છે. બરાબર. કારણ કે આપણે બીજું બધું કઈ વાંચવા માટે ભાર નથી મૂકતા. ઇસ્કોનની અંદર મેઇન આપણે ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ, આ 2 ગ્રંથ ઉપર ખૂબ જ ભાર મૂકીએ છીએ. શું કામ? તો એ વેદોનો સાર છે. ભાગવતમ છે વેદોનું પાકેલું ફળ છે, અને ભાગવતમમાં રસ આવે એના માટે પેલા ભગવદ્ ગીતા સમજાઈ જવી જોઈએ. એટલે ભગવદ્ ગીતા એકવાર સમજાઈ જાય, ભગવદ્ ગીતાના ઉપદેશો જીવનમાં ઉતરી જાય, પછી તમે ભાગવતમ વાંચો ને, ભાગવતમના એક એક શ્લોક મહામંત્ર છે. પણ તમને ત્યારે ફીલ થશે જ્યારે તમે ભગવદ્ ગીતાને બરાબર સમજેલી હશે ત્યારે, ત્યાં સુધી નહીં. બરાબર. એટલે ભગવદ્ ગીતા અને ભાગવતમ ઉપર આપણે ખૂબ ભાર દઈએ છીએ. બીજા બધા શાસ્ત્રો એવું નથી કહેતો કે વાંચવા ના જોઈએ, પણ એ સમજવા માટેની બુદ્ધિ આપણી પાસે નથી. 4 વેદો વાંચીએ અને એનું ખરા અર્થમાં ટ્રાન્સલેશન કરી શકીએ, સમજી શકીએ ને, એટલી બુદ્ધિ નથી, એટલું આપણું આયુષ્ય પણ નથી, આપણી પાસે એટલો સમય પણ નથી. એટલા માટે આપણે સર્વોચ્ચ જે પાકેલું ફળ છે શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા અને પવિત્ર ભગવાન નામનું જે કીર્તન છે ને, એ કરીએ છીએ, જેનાથી બધા ઉદ્દેશ્ય ભગવાન કહે છે પૂર્ણ થઈ જાય છે. શ્રીમદ ભાગવતમ અધ્યાય 3 અને 33માં સ્કંદ 3 33મા અધ્યાયની અંદર સરસ શ્લોક છે. નામણીદાસ પ્રભુજી વારંવાર કહેતા હોય છે, અહો બર્સ્વપચો ગરિયાન, અહો બર્સ્વપચો ગરિયાન વર્તતે નામ તુભ્યમ, એવો કંઈક શ્લોક છે. મને આખો શ્લોક નથી યાદ આવતો, પણ એમાં એનો જે ભાવાર્થ છે એ આ ટાઈપનો છે કે ખાલી ભગવાન તમારા પવિત્ર નામનો કોઈ જપ કરે ને, તો ભલે ચાંડાળ જેવા ફેમિલીમાં એનો જન્મ થયો હોય, અધમથી અધમ કુળમાં એનો જન્મ થયો હોય, તો પણ એ આત્મ સાક્ષાત્કારની સર્વોચ્ચ ભૂમિકામાં સ્થિત થઈ શકે છે. બરાબર ને? ખાલી ભગવાન તમારું પવિત્ર નામનો જપ કરવાનો આપણને સમજાવી રહ્યા છે ભાગવતમ. હવે
અહીંયા કે છે કર્મણ્યવાધિકારસ્તે માં ફલેષુ કદાચન માં કર્મ ફલે તુર્ગુ માતે સંગોસ્તો કર્મણી. પેલા સકામ કર્મ સમજાયું, ભગવાન અહીંથી નિષ્કામ કર્મમાં લઈ જાય છે કે ભાઈ નિયત કર્તવ્ય કર્મ કરવાનો તારો અધિકાર છે, ફળ ઉપર તારો અધિકાર નથી. પોતાની જાતને ફળનું કારણ તું માનીશ નહીં. અને હા, એવું નથી કે ભાઈ કહી દીધું કે ભાઈ ફળ ઉપર કોઈ અધિકાર નથી, આઉટકમ ઉપર કોઈ અધિકાર નથી ને ભાઈ હાલો હવે આપણે કર્મ કરવું જ નથી. ભગવાન કે નહીં, કર્મ ન કરવામાં આસક્ત થઈશ નહીં, કર્મ તો કરવું જ પડશે. હું તમને લેવલ 1 માં પણ આનું ઉદાહરણ આપતો હોઉં છું. શેનું ઉદાહરણ આપું છું? ફોકસ છે એકદમ દ્રઢ થાય એના માટેનો આ શ્લોક છે. તો કયું ઉદાહરણથી આપણે ત્યારે સમજાવતા હોઈએ છીએ? યાદ છે કોઈને? હરે કૃષ્ણ. કયું એક્ઝામ્પલ આપ? એક કોઈ છોકરો એક્ઝામ આપવા માટે હા, મતલબ વધારે પર્સન્ટેજ જોઈએ એવું અગર ઈચ્છીને કરે તો ફોકસ ન થાય, પણ એમ જ કરે મતલબ એ વાળું ઉદાહરણ છે. હા, એક્ઝેક્ટલી. કે બે બાળક છે, એમાં એક બાળકનું ધ્યાન સતત રિઝલ્ટ ઉપર છે. બરાબર, મારું રિઝલ્ટ સારું આવે, રિઝલ્ટ સારું આવે, રિઝલ્ટ સારું આવે, રિઝલ્ટ સારું આવે. અને એક બાળક તો કે ભાઈ રિઝલ્ટની ચિંતા નથી, કારણ કે એના મા બાપ છે ભગવદ્ ગીતા ભણેલા છે અને ભગવદ્ ગીતા સમજાવેલી છે. તો મા બાપે સમજાવ્યું છે કે ભાઈ રિઝલ્ટની ચિંતા ના કર બેટા, તું રીડિંગ કર. તારું કામ છે રીડિંગ કરવાનું, તારું બધું જ બળ છે રીડિંગમાં લગાડી દે. તો રિઝલ્ટ કોનું સારું આવશે? ઓબ્વિયસલી એનું આવે. બરાબર, બે ડોક્ટર છે, બરાબર, બે ને ત્યાં પેશન્ટ આવે છે, ઓપરેશન કરવાનું છે. એક ડોક્ટર છે રિઝલ્ટ થી સતત ચિંતિત છે, બરાબર. નેક્સ્ટ ડે ઓપરેશન છે તો એક ડોક્ટરને ઊંઘ પણ નથી આવતી. શું થશે? બરાબર થશે કે નહીં? શું થશે? બરાબર થશે કે નહીં? અને બીજો ડોક્ટર છે એ રિઝલ્ટની ચિંતા નથી કરતો, પણ ઓપરેશન કઈ રીતના હું બેસ્ટ કરી શકું છું એના રેફરન્સ શોધે છે. કઈ રીતના આની પેલા ઓપરેશન થયું છે કઈ રીતના બેસ્ટ, તો બે માંથી કયા ડોક્ટરનું રિઝલ્ટ સારું મળવાનું છે? બરાબર. જે ખરેખર વિચારે છે કે હું આમાં નિમિત્ત છું, જે કઈ કરવાના છે તો કૃષ્ણ કરવાના છે, મને સિલેક્ટ કરેલો છે આ નિમિત્ત કરવા માટે ને. તો એ સર્જરી શરૂઆત કરતા પહેલા બે હાથ જોડીને કૃષ્ણને પ્રાર્થના કરીએ કે ભગવાન બધું તમે જ કરવાનું છો, મને નિમિત્ત બનાવો છો, તો તમારું કામ તમે પૂર્ણ કરો, મને નિમિત્ત બનાવીને, હું તો એક યંત્ર છું. બરાબર, તો ઓબ્વિયસલી રિઝલ્ટ છે સારું મળશે. ભગવાન એ સમજાવી રહ્યા છે કે અર્જુન યોગમાં સ્થિર રહે, સફળતા કે નિષ્ફળતાની સર્વ આસક્તિ છોડી દઈને તારા કર્તવ્ય કર્મો કર. મનની આવી ક્ષમતાને યોગ કહેવાય છે. બરાબર, યોગમાં સ્થિર રહેવા. બરાબર, આપણે એમ થાય યોગમાં શું કામ આપણે સ્થિર નથી થઈ શકતા? જય પરાજયનો આપણે સતત વિચાર કરીએ, સતત ચિંતા ચાલ્યા રાખે તો આપણે કોઈ પણ યોગમાં સ્થિર ના થઈ શકીએ. ભક્તિ યોગ હોય કે કોઈ પણ યોગ હોય, સેમ આપણે ભક્તિમાં આપણે આગળ વધતા હોય તો સતત આપણે વિચાર કરીએ કે હું ભગવાન પ્રત્યે પ્રેમ વિકસાવી શકીશ કે નહીં. સતત આપણે વિચારીએ. 8મા અધ્યાયમાં આવે છે કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, તો મારું અંતકાલે ચ મામેવ થશે કે નહીં, મારું મૃત્યુ સમયે હું ભગવાનને યાદ કરી શકીશ કે નહીં. અરે ચિંતાનો વિષય જ નથી. એ જ અધ્યાયમાં ભગવાન આગળ કહે છે કે જે સતત મારા ચિંતનમાં રહે છે, આખી જિંદગી જે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે છે ને, તસ્યા અહમ સુલભ પાર્થ, એના માટે હું સુલભ છું. વરાહ પુરાણની અંદર ભગવાન કહે છે ને કે વાતાદી દોષોના કારણે મારા ભક્તો કદાચ નમામ સ્મરામી, કે કદાચ મને એ સ્મરણ નથી કરી શકતો ને, તો હું મારા ભક્તોનું સ્મરણ કરીશ અને એને ધામમાં લઈ જઈશ. ચિંતાનો વિષય જ નથી, ભક્તોને કોઈ ટેન્શનની જરૂર જ નથી. ભગવાન સમજાવે છે. બરાબર ને? કે ધનંજય ભક્તિમય સેવા દ્વારા બધા જ નિંદ કર્મોથી. આ જે બીજો 2.49 છે ને, આના કારણે ત્રીજો અધ્યાય છે ચાલુ થાય છે. 2.49 ના કારણે ત્રીજો અધ્યાય ચાલુ થાય છે. અહીંયા ભગવાન અર્જુનને કહી દે છે કે બધા નિંદ કર્મોથી દૂર રહેવું જોઈએ અને એવા જ ભાવથી ભગવાનના શરણાગત થાય. જે લોકો પોતાના કર્મના ફળ ભોગવવાની ઈચ્છા રાખે ને, કૃપણ છે. અર્જુન છે એ આ શ્લોકને યાદ રાખી અને ત્રીજા અધ્યાયમાં શરૂઆતમાં પૂછી લે છે, તમે મને કહો છો કે ભાઈ બધા નિંદ્ય કર્મો એટલે બધા ખરાબ કર્મોથી મારે દૂર રહેવાનું, તો યુદ્ધ કરવું એ ખરાબ કર્મ નથી ભગવાન, મારે દૂર રહેવું જોઈએ ને. એટલે એ ત્રીજા અધ્યાયની શરૂઆત થઈ છે આ શ્લોકના કારણે. તો અહીંયા ભગવાન છે એ બ્રાહ્મણસ્ય વિજાનિત, અને અહીંયા ભગવાન કહે છે કે કોણ કૃપણ છે ને કોણ બ્રાહ્મણ છે. આપણે આની પેલા બ્રાહ્મણ જોયું, બરાબર. અહીંયા કૃપણની ભગવાન વ્યાખ્યા આપે છે. બ્રાહ્મણ છે બ્રોડ હાર્ટેડ છે, આપવા માટે, ને કૃપણ છે કેવા છે કે જે આપી ના શકે. અત્યારે કળિયુગમાં ખાસ બધા કૃપણ છે, બરાબર ને. તો નિંદ્ય કર્મો એટલે કયા નિંદ્ય કર્મો? તો કે કૃષ્ણ ભાવનામૃત સિવાયના જેટલા કર્મો છે ને એ બધા નિંદનીય કર્મ છે. ભગવાનની પ્રસન્નતા માટે જે કઈ કર્મ કરવામાં આવે એ જ સારા કર્મોમાં આવે છે, બાકી બધા નિંદ્ય કર્મ છે. શું કામ? તો કે આના સિવાય
યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. ત્રીજા અધ્યાયના 7મા શ્લોકમાં ભગવાન કહે છે ને કે યજ્ઞ અર્થાત કર્મણો, ભગવાનની પ્રસન્નતા સિવાયનું કોઈ પણ કર્મ છે એ કર્મ બંધન કરે છે. બરાબર ને? તો બધા જ નિંદ્ય કર્મ છે. માત્ર કૃષ્ણ પ્રસન્નતા માટેના જે કઈ કર્મ છે એમાં જ આપણે કર્મના ફળો ભોગવવા પડતા નથી. બરાબર? તો ભક્તિમય સેવામાં પરોવાયેલો મનુષ્ય આ જીવનમાં સારા કે નરસા કાર્યોથી પોતાને મુક્ત કરી શકે છે. માટે યોગ અર્થે પ્રયાસ કર, કારણ કે યોગ જ કર્મસુ કૌશલમ. ઘણા બધા આટલું ઉપાડી લે, યોગ કર્મસુ કૌશલમ, પણ યોગનો અલ્ટિમેટ અર્થ છે 6.47 ભગવાન આપે છે. બરાબર? કે ખરેખર ભગવાનના મતે યોગી કોણ છે, ખરેખર ભગવાનના મતે બુદ્ધિશાળી કોણ છે, ખરેખર ભગવાનના મતે યોગ એટલે શું? સવારમાં ઉઠીને 1 2 3 4 આ યોગ છે? નહીં. ભગવાન કહે છે ને 6.47 યોગ એટલે શું? બરાબર? તો ઘણા બધાને એમ થાય કે અહીંયા ભગવાન કહે છે કે સારા અને નરસા બે કાર્યોથી મુક્ત કરો. કર્મ બે પ્રકારના જ હોય, એક તો પાપ કર્મ ને એક પુણ્ય કર્મ. ભગવાન કહે છે કે બેયનાથી મુક્ત થઈ જવાનું. શું કામ? તો કે ભાઈ સારા કર્મો કરીએ તો સ્વર્ગની પ્રાપ્તિ થાય પુણ્ય કર્મથી. પછી શું થાય? તો કે ત્યાં ખૂબ મજા કરીએ પછી શું? તો કે ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ, પાછા અહીંયા આવીએ, ફરીથી હતા ન્યાન્ય. હવે અહીંયા આવીને પાછું પતન થવાને ચાન્સીસ તો છે જ, એટલે પાછા કદાચ નર્કમાં જઈએ. બરાબર? તો અધોગતિ થઈ. સારા કર્મો કરવાથી પણ આનું ઉદાહરણ આપણે જોયું હતું ને, નૃગરાજા ખૂબ દાન કરે, સકામ કર્મો કરે, પણ કેટલા હજારો કરોડો વર્ષો સુધી એને ગરોડી બનીને રહેવું પડે છે. ભગવત પ્રાપ્તિ નથી થતી ને. બરાબર? પછી ખરાબ કર્મો કરે, ધારો કે કોઈ, તો એમાં તો ગેરંટી છે ભાઈ 28 પ્રકારના નર્ક તમારા માટે, આપણા બધા માટે આપેલા છે, એમાં ગેરંટી છે. તો ભગવાન કહે છે કે સારા અને નરસા બે કર્મોથી પોતાને મુક્ત કરે અને યોગ અર્થે પ્રયાસ કરે. અહીંયા યોગનો અર્થ થાય છે ભક્તિ. યોગ એટલે કર્મયોગ નહીં, યોગ એટલે પ્રાણાયામ વાળો યોગ નહીં, યોગ એટલે અષ્ટાંગ યોગ નહીં. જ્યાં જ્યાં યોગ આવે છે ત્યાં ભક્તિ છે, ત્યાં ભગવત શરણાગતિ છે, અને એ યોગ છે એ જ અલ્ટિમેટલી કર્મનું કૌશલ્ય છે. ભગવાન એ સમજાવે છે. બરાબર? અનંત જન્મોથી બધા જીવાત્મા છે પોતાના સારા અને નરસા કર્મોના ફળો સંચિત કરી અને 84 લાખ યોનિઓમાં ફરે છે. એટલા માટે ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે ભાઈ ભગવદ્ ગીતા વાંચી લે, બેમાંથી મુક્ત થઈ જા, હું તારી રાહ જોઉં છું, મારી પાસે આવી જા. બરાબર? ભક્તિમય સેવામાં પરોવાયેલો મહાન ભક્ત ભગવાનનું શરણ ગ્રહણ કરે છે અને આ ભૌતિક જગતમાં કર્મના ફળોનો ત્યાગ કરીને પોતાની જાતને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરે છે. હમણાં આપણે ચર્ચા કરી એ રીતે. આ રીતે તેઓ ભગવત ધામમાં પાછો જઈ અને સર્વ દુઃખોથી પર એવું જે પદ છે, જ્યાં કોઈ પણ દુઃખ નથી, એવું કઈ જગ્યા છે? બોલો, એ જગ્યાનું નામ શું છે? જે કોઈ પણ પ્રકારના દુઃખો નથી. વૈકુંઠ, કે જ્યાં કોઈ પણ પ્રકારના કુંઠ નથી, એ વૈકુંઠ છે. બરાબર ને? ભગવાનનું જે ધામ છે વૈકુંઠ છે, એવા પદને પ્રાપ્ત કરે છે. બરાબર? એટલે ભક્તિમાં હોય, બરાબર, તો એ ભગવાનનું શરણ ગ્રહણ કરે છે. મનીષીણા. બરાબર? તો સર્વ દુઃખોથી પર એવું જે પદ છે ભગવાનનું ધામ છે. શ્રીમદ ભાગવતમની અંદર 10મ સ્કંદની અંદર પણ વ્યાસદેવજી સરસ લખે છે કે ભાઈ મુક્તિદાતા છે એ કોણ છે? તો કે મુકુંદ છે. મુક્તિદાતા મુકુંદ છે. એના ચરણ કમળ રૂપી જે નૌકા છે, બરાબર ને, એનો આશ્રય માણસે લેવો પડે છે. તો જ આપણે લેવલ 1માં ઓલું એક વાછરડાનું જે પગ છે એ કીચડવાળી જગ્યા હોય અથવા થોડો કાદવવાળી જગ્યામાં પડે અને ત્યાંની છાપ પડે વાછરડાના પગની, અને નાનો એવો ખાડો ત્યાં થાય, એમાં પાણી ભરો અને એને ઠેકવું કેટલું ઈઝી છે, નાનું બાળક પણ કૂદી શકે કે નહીં? બસ ભગવાન કે એટલું સરળ છે. જો કોઈ ભક્તિમાં આવી જાય ને તો આખો આ જે 84 લાખ યોનિઓ અને અનંત બ્રહ્માંડોનું જે મહાસાગર છે ને, ભગવાન કેવું આમ પાર કરાવી દઈશ, તરત પાર કરાવી દઈશ. બરાબર ને? તો એવું જે ગંતવ્ય જે છે કે જ્યાં કોઈ પણ દુઃખ નથી, જ્યાં વૈકુંઠ છે, એ પ્રાપ્ત કરે છે. ત્યાં વ્યાસદેવજી લખે છે. પણ માણસ છે ત્યાં જવાની ઈચ્છા રાખતો નથી, ભગવદ ગીતા વાંચતો નથી, એટલે સતત અહીંયા ફરીએ છીએ અને સહન કરી રાખીએ છીએ, હેરાન થઈએ છીએ. કારણ કે માણસ છે પોતાના અજ્ઞાનતાના કારણે સકામ કર્મો છે સતત ભોગવે છે. યજ્ઞ કરે છે, બરાબર, પછી પુણ્ય કરે, દાન કરે, બધું કરે છે,
પણ અલ્ટિમેટલી એના સુકૃતિઓના અભાવે એને એવું ગાઈડન્સ પ્રાપ્ત નથી થતું કે એને ખરેખર કઈ રીતના આ બધું કરવું જોઈએ. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જાય ને ત્યારે સર્વ સાંભળવા યોગ્ય બાકી અથવા તે સાંભળેલા હશે એ બધા પ્રત્યે તું ઉદાસીન થઈ જશે. ભગવદ્ ગીતાનું જ્ઞાન એવું છે, કોઈ એક વખત જો ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવાનું શરૂ કરે, એક વખત કોઈ ભાગવતમની અંદર ડૂબકી મારવાની તૈયારી કરે, ભાગવતમમાં ડૂબકી મારે ને તો બીજું બધું, પછી એ ફિલ્મ ફેર હોય, પછી એ સિરિયલ હોય, પછી એ મોબાઈલની ગેમ હોય, પછી ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, ઘણું બધું છે, બધા પ્રત્યે ઉદાસીન થઈ જાય છે. કઈ જોઈતું નથી. ભક્તિમાં બધું આવી જાય છે, બધું ઇનફ છે. કારણ કે જયારે હાયર ટેસ્ટ મળે ને એટલે લોઅર ટેસ્ટ મળી જાય. બહુ તરસ્યો માણસ હોય એને તમે એક ગ્લાસમાં એને તમે પાણી આપો ને બીજા ગ્લાસમાં એને લીંબુ શરબત આપો અથવા નારિયેળ પાણી આપો તો એ નારિયેળ પાણી સિલેક્ટ કરે કે સાદું પાણી સિલેક્ટ કરે? નારિયેળ પાણી સિલેક્ટ કરે ને, લીંબુ શરબત સિલેક્ટ કરે ને. હાયર ટેસ્ટ મળે તો લોઅર ટેસ્ટ છે એ ઓટોમેટિક છૂટી જાય છે. બાકી થોડો બહુ અઘરો છે, બરાબર ને? તો ગમે એવો અનુભવી બ્રાહ્મણ હોય પણ જો એ કૃષ્ણ અને કૃષ્ણ સાથેનો પોતાનો સંબંધ છે એ ના સમજે ને તો એ ગુરુ નથી બની શકાતો. આપણે ગઈકાલે ચર્ચા કરી હતી ગુરુની વ્યાખ્યા, બરાબર? અને બાકી એ બ્રાહ્મણ છે કૃષ્ણને સમજી જાય ને તો પછી બધા વૈદિક જે કર્મકાંડો છે ને, સકામ અનુષ્ઠાનો પ્રત્યે એ ઉદાસીન થઈ જાય. મોટા ભાગે બ્રાહ્મણો છે એ વેદો વાંચે અને એ પણ ઉલજી જાય શેમાં? કર્મકાંડ વાળામાં. કર્મકાંડ વાળો જે સેક્ટર છે ને એટલો બધો એટ્રેક્ટિવ છે ને એની અંદર જે વિભાગ છે, સારા સારા માણસો એમાં ફસાઈ જાય કે આમ કરશું તો આમ પ્રાપ્ત થાય, આમ કરશું તો આમ પ્રાપ્ત થાય. તો મોટા મોટા કહેવાતા વિદ્વાનો એમાં ફસાઈ જાય છે. પણ જે કૃષ્ણ ભક્તિમાં આવે ને જે બ્રાહ્મણ, એ આ બધી વસ્તુ પ્રત્યે ઉદાસીન થઈ જાય છે. બધી જે કઈ પરંપરાઓ છે, આગળની બધી પૂજા અર્ચનાઓ છે, બધું છોડી દે છે. આપણે બધાને ડર લાગે કે ભાઈ અમે પેલા અમારા કુળદેવીની પૂજા કરતા હતા, પેલા પિતૃઓની પૂજા કરતા હતા, પણ જ્યારથી અમે ભગવદ્ ગીતા ભાગવતમ વાંચીએ છીએ તો ત્યારથી અમને એવું સમજાવવામાં આવે છે કે માત્ર કૃષ્ણની પૂજા થાય, માત્ર કૃષ્ણની ભક્તિ થાય, માત્ર કૃષ્ણની જ માળા થાય. આવું બધું અમને સમજાવવામાં આવે છે. શું કામ સમજાવવામાં આવે તમને? તો કે બધા શાસ્ત્ર એકમત થઈને કહે છે, બ્રહ્માજી કહે છે, શિવજી પોતે કહે છે, બરાબર? તો માધવેન્દ્રપુરી છે એ લખે છે, તમે ભાવાર્થમાં વાંચો તો માધવેન્દ્રપુરી નો રેફરન્સ પ્રભુપાદજી એમાં લખે છે. માધવેન્દ્રપુરી શું કહે છે? ભાઈ મારી જે ત્રિકાળ સંધ્યા હું પેલા કરતો હતો, મારી જે બધી પ્રાર્થનાઓ છે એ બધાનો જય થાય. મારા જે પેલાના નદીઓમાં હું સ્નાન કરતો હતો, દેવી દેવતાઓ પિતૃઓને હું જે કઈ તર્પણ કરતો હતો ને એ હવે હું કરી શકતો નથી. તમને બધાને મારા નમસ્કાર છે અને હવે મને ક્ષમા કરજો. કારણ કે હવે હું જ્યાં જ્યાં બેસું ને ત્યાં યદુકુળના મહાન વંશજ જે અને કંસના જે શત્રુ છે જે કૃષ્ણ છે ને એને હું જોઉં છું, એને જ હું યાદ કરું. જ્યાં જ્યાં બેસું ત્યાં મને કૃષ્ણ યાદ આવે છે. અને આના કારણે હું સર્વ પાપના બંધનમાંથી હું મુક્ત થઈ જાઉં છું. ભગવાન કહે છે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ, બરાબર? તો બધા પાપના બંધનોમાંથી હું મુક્ત થઈ જાઉં છું. અને માધવેન્દ્રપુરી એમ કે છે કે મને એવું લાગે છે કે મારવા માટે આટલું પૂરતું છે. માધવેન્દ્રપુરી કોણ છે? માધવેન્દ્રપુરી કોણ છે? બોલો. જેના કારણે શ્રીનાથજી પ્રગટ થયા. શ્રીનાથજી, શ્રીનાથ વાળા. યસ, પરેશ પ્રભુ, શોભા માતાજી, બધાનો જવાબ સાચો છે. તો જેના કારણે આપણે અત્યારે જઈએ છીએ ને શ્રીનાથજી, જેના કારણે અત્યારે મુકેશભાઈ અંબાણી વારંવાર દર્શન કરવા જાય છે ને, એ જે શ્રીનાથજી છે ને, બરાબર, એ માધવેન્દ્રપુરીની પ્રસન્નતા માટે પ્રગટ થયેલા હતા, બરાબર? એ માધવેન્દ્રપુરી એમ કે છે કે આગળની બધી પૂજાઓ હું કેન્સલ કરું છું. પણ આપણને એ લેવલ સુધી પહોંચવામાં બહુ અઘરું પડે ને. ઘરમાં અલગ અલગ રીત રિવાજો ચાલતા હોય, અલગ અલગ દેવી દેવતાઓ કુળદેવીની પૂજા થતી હોય, તો એમાંથી આપણે બહાર નથી નીકળી શકતા. પણ ભગવાન કહે છે કે એક વખત તારી બુદ્ધિ છે ને આ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ને એટલે તું બાકી બધા પ્રત્યે ઉદાસીન થઈ જઈશ ને કમ્પ્લીટ મારે શરણાગત થઈ જઈશ. જ્યારે વેદોની અલંકાર પ્રચુર ભાષાથી તારું મન વિચલિત થશે નહીં અને આત્મ સાક્ષાત્કાર ની સમાધિમાં તે સ્થિર થઈ જશે, ત્યાર પછી તને દિવ્ય ચેતના રૂપ યોગ પ્રાપ્ત થશે. આમ તો અત્યારે કોઈ વેદો વાંચતું જ નથી. આમ તો આપણે વાત કરીએ છીએ, ભગવાન કહે છે કે વેદોની અલંકાર પ્રચુર ભાષાથી એટ્રેક્ટ થાય, બરાબર, મન વિચલિત ના થાય. પણ વેદો
ના અમુક જે સેક્શન હમણાં આપણે વાત કરી કે એમાં સ્વર્ગીય સુખની પ્રાપ્તિને આવું બધું બતાવેલું છે, બરાબર. પણ પછી જો ભગવદ્ ગીતા જે વાંચે ને બધાને ખબર પડી જાય કે બધું ટેમ્પરરી છે. ક્ષીણે પુણ્યે મૃત્યુ લોકમ વિસંતિ, કે ભાઈ ફરીથી આનું અહીંયા આવું છે, ભાઈ છોડો ભાઈ. પરમેનન્ટ શું છે ભાઈ? પરમેનન્ટ શું છે? કર્મકાંડ કરવાથી શું થાય? તો કે સ્વર્ગ પ્રાપ્ત થાય. પરમેનન્ટ છે? તો કે ના. પછી જ્ઞાનકાંડમાં આગળ વધીએ, વેદો બહુ વાંચી લઈએ અને અલ્ટિમેટલી નિરાકાર બ્રહ્મની ઉપાસના કરવા માંડીએ અને બ્રહ્મની ઉપાસના કરતા કરતા બ્રહ્મમાં જતા રહીએ, તો ભાઈ ત્યાં પરમેનન્ટ છે નિરાકાર બ્રહ્મ? ત્યાં આનંદ છે? તો કે ભાઈ ત્યાં એક જ છે, સત, શાશ્વત નામનો ત્યાં ગુણ છે. ત્યાં ચિત્ત અને આનંદ નથી. સત, ચિત્ત અને આનંદ ત્રણ જે ગુણો છે એમાંથી સત ખાલી છે, બાકી નથી, બરાબર. તો કે પરમેનન્ટ છે? તો કે ના ના, ત્યાં જઈને ઘણા બધા પાછા આવે છે. આપણે ઘણા બધા વેદાંતિઓ જોઈએ છે, સંન્યાસીઓ જોઈએ છે, હિમાલયની ગુફામાં ગયા પછી પાછા સંસારમાં આવે, પછી ફોર્ચ્યુનર ગાડીમાં ફરતા હોય, મોટા મોટા અખાડા બનાવે, અને પછી તો કે મોટા મોટા કેવા અનાથ આશ્રમ છે, અન્નક્ષેત્ર ખોલીને બેઠા હોય છે અને બધા એનું સન્માન કરતા હોય છે. તો ભાઈ ત્યાં આવીને પાછું પરમેનન્ટ નથી ને? તો કે ભાઈ પરમેનન્ટ શું છે? તો કે વૈકુંઠ. 8મા અધ્યાયમાં કે છે, 15મા અધ્યાયમાં ભગવાન કે છે પરમેનન્ટ શું છે? તો કે વૈકુંઠ છે. તો કે હું વૈકુંઠ માટે પ્રયત્ન કરીશ, હું આવી અલંકાર પ્રચુર ભાષાથી વિચલિત થઈશ નહીં. તો બુદ્ધિ યોગમાં કાર્ય કરીએ. બુદ્ધિ યોગ એટલે ભગવાન જે કહે છે એ યોગમાં આગળ વધીએ. તો 50મા શ્લોકમાં જોયું કે સારા નરસા બધા પરિણામોથી મુક્ત થઈ જાય. 51માં જોયું કે ભાઈ જન્મ મૃત્યુના ચક્રમાંથી જ આપણે મુક્ત થઈ જાય. 52માં તો કે વૈદિક સંસ્કારો અને બીજી બધી પરંપરાઓમાંથી આપણે મુક્ત થઈ જાય. કર્મકાંડી જે કઈ જ્ઞાન છે બધા પ્રત્યે આપણે ઉદાસીન. અને 53માં શું કે છે? તો કે કૃષ્ણ સાથેનો જે શાશ્વત દાસ્ય ભાવ વાળો જે સંબંધ છે એની આપણને અનુભૂતિ થવા માંડે સમાધિની. અને છેલ્લે આ અધ્યાયના અંતે ભગવાન કહે છે કે બ્રહ્મ નિર્વાણ મૃચ્છતિ, કે ફરીથી તું ધામમાં આવી જઈશ, બરાબર. હવે આ બધું સમજાવ્યા પછી હવે કોઈ ધારો કે આ બુદ્ધિયોગમાં પ્રયત્ન કરે છે, કોઈ અકર્મમાં પ્રયત્ન કરે છે, કોઈ નિષ્કામ કર્મયોગ પછી આગળ વધીને ભક્તિ યોગમાં કોઈ પ્રયત્ન કરે છે, તો ભગવાન એવો જે સ્થિત પ્રજ્ઞ હોય એના લક્ષણ છે એ ભગવાન હવે સમજાવવાના છે. તો અર્જુને કહ્યું, પેલા અર્જુન પ્રશ્ન પૂછે છે, હે કૃષ્ણ, અધ્યાત્મમાં લીન થયેલી ચેતના વાળો મનુષ્ય હોય, તમે જે આગળ કીધું ને કે આ બુદ્ધિયોગમાં આગળ વધે, એ માણસના લક્ષણ કેવા હોય? કેવી રીતના એ બોલે છે? એની ભાષા કેવી છે? કેવી રીતના એ બેસે છે? કેવી રીતના એ ચાલે છે? અર્જુન પ્રશ્ન પૂછી લે છે. જો ભગવાને આગળ કીધું ને, તરત આપણા માટે પ્રશ્ન પૂછી લે છે કે ભાઈ જે દિવ્ય જ્ઞાનમાં જે સ્થિત છે, જે ભક્તિમાં આગળ વધે છે, જે કૃષ્ણ ભાવનામૃતમાં છે, જે શુદ્ધ ભક્ત છે, કેવી રીતના બોલે છે? કેવી રીતના બોલે છે એટલે શું કે ભાઈ હિન્દી બોલે છે કે ઇંગ્લિશ બોલે, ચાઇનીઝ બોલે છે કે મરાઠી બોલે, એવું નહીં. નહીં, કેવી રીતના બોલે છે એટલે મુશ્કેલીના સમયમાં એનું વર્તન કેવું છે. બહુ મોટા ભક્ત હોય, બહુ બધું જ્ઞાન દેતા ફરતા હોય ને, પણ ખબર પડી જાય જયારે ઝઘડો થાય ને ત્યારે, જયારે કાર લઈને જતા હોય પાછળથી કોઈ મોટરસાયકલ વાળો કારને ઠોકર મારી દે ને, પછી ઉતરીને જે તમારું વર્તન હોય ને, બરાબર ને, એ આપણે ખબર પડી જાય કેટલા આપણે જ્ઞાનમાં ઉન્નત થયેલા છીએ, બરાબર ને. કારણ કે જો જ્યાં સુધી બોલીએ નહીં ને ત્યાં સુધી ખબર ના પડે શું કે માણસ વિદ્વાન છે કે મૂર્ખ છે, ખબર જ ના પડે, બરાબર. કોઈ મૂંગું બેઠું હોય તમે જજ ના કરી શકો કે આવડા ભાઈ મૂર્ખ હશે કે વિદ્વાન છે. બોલે પછી ખબર પડે કે લે ભાઈ આમાં તો પૈસા પડી ગયા, તો મૂર્ખ છે અને કઈ ખબર નથી પડતી. અને અથવા ખબર પડે કે નહીં આ તો બહુ વિદ્વાન માણસ છે. કઈ રીતના બોલે છે, બરાબર, એની ભાષા શું છે, કેવી રીતના બેસે છે. કેવી રીતના બેસે છે એટલે શું? તો કે ભાઈ ઇન્દ્રિયો સાથે ડીલ કેવી રીતના કરે છે, બરાબર. પોતાની ઇન્દ્રિયોને ક્યાં લગાડે છે એટલે કઈ રીતના બેસે છે. અને કેવી રીતના ચાલે છે એટલે કેવી રીતના ચાલે છે મતલબ એની લાઈફસ્ટાઈલ કેવી છે, કેવી રીતના બોલે છે, કેવી રીતના બેસે છે, કેવી રીતના ચાલે છે. આ બધું વર્ણન છે 72 શ્લોક સુધી ચાલશે. આ એક પ્રશ્નનો જવાબ છે એ આગળના 55 થી લઈને 72 શ્લોક સુધી ભગવાન છે ચર્ચા કરવાના છે. તો આપને બધાને ખબર છે કેવી રીતના બોલે છે. શીલ પ્રભુપાદજીના તમે પ્રવચનો વાંચો, સાંભળો, એના તમે અનુવાદો વાંચો, તમને ખબર પડે કે કૃષ્ણ સિવાય બીજું કાંઈ નથી. એની બધી ચર્ચાઓમાં કૃષ્ણ છે, કૃષ્ણ સિવાય કાંઈ. કેવી રીતના બેસે છે, પોતાની ઇન્દ્રિયો બધા વિષયોમાંથી પાછું ખેંચી લઈને શું કરે છે? ઓમ, આમ નહીં, ઇન્દ્રિયોને બધાને પાછી ખેંચીને ક્યાં લગાડે છે? કૃષ્ણમાં લગાડે છે. બધું કૃષ્ણ પ્રીત્યા છે. કેવી રીતના ચાલે છે, એનો પોતાનો વ્યવહાર કેવો છે, શિષ્ય પ્રત્યે વ્યવહાર કેવો છે, બરાબર. તો અને આપણા પરંપરાના ઉદાહરણ જોઈએ તો સળ ગોસ્વામી, બરાબર, સનાતન ગોસ્વામી છે, જીવ ગોસ્વામી, રૂપ ગોસ્વામીજી છે, ગોપાલ ભટ્ટ છે, રઘુનાથ દાસજી છે, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી મહારાજ છે. આપણી આચાર્ય પરંપરાના જે
છેલ્લા આ જે 5 આચાર્યો જે છે, બરાબર, તો એ બધા કેવી રીતના બોલે છે, બેસે છે, ભગવાન એની ચર્ચા આપણને કરવાના છે. તો 55મા શ્લોકની અંદર ભગવાન કહે છે, જો બધા માણસ છે ને એ બોલે છે, બેસે છે, ચાલે છે, એમાં ફેર હોય. શ્રીમંત માણસના બોલવાનો ઢબ જુદો છે, એનું આચરણ જુદું છે. રોગી માણસ હોય તો એનું તમે જો એની જે કઈ ચાલ છે જુદી છે, એનું આચરણ જુદું છે બીમાર હોય ત્યારે. અને કૃષ્ણ ભાવના પરાયણ હોય ને એનું પણ અલગ છે. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, મનુષ્ય જયારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરી દે ને, અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે ને, ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય. કોને સ્થિત પ્રજ્ઞ કહેવાય? મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની બધી કામનાઓ, એટલે મનના જે ઘોડા દોડાવીએ ને, આમ મજા કરી લઉં, તેમ મજા કરી લઉં, આ પ્લાન બનાવી લઉં, તે પ્લાન બનાવી લઉં, પછી ખબર પડે કે યાર આ તો બધું ટેમ્પરરી છે, થોડીક વારની મજા ને બાકી બધા આગળની સજા, બાકી બધી કેટલી મગજ મારી, બરાબર. તો ભગવાનની ભક્તિમાં આગળ વધે, આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે. તો આને કહેવાય સ્થિત પ્રજ્ઞ, બરાબર. અહીંયા સરસ મજાનું ઉદાહરણ છે. કોણ છે આ મહાત્મા? કોણ છે? મહાભાગવત કોણ છે? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ. વિચાર કરો, પોતાના પિતાજી એને મારવાનો કેટલો બધો પ્રયાસ કરે. શું એનો વાક શું છે? પ્રહલાદ મહારાજ, આપણને બધાને એમ થાય કે આપણે ભક્તિ કરીએ છીએ અને મારી સાથે આવું ખરાબ થયું, બરાબર. 16 માળા થોડાક દિવસ કરીએ, થોડાક દી મંગળા આરતી કરીએ, ને સારો એવો તાવ પણ આવી જાય ને તો મનમાં શંકા થાય, આટલું ભક્તિ કરું, 16 માળા કરું, મને જ તાવ આવે, આખા ગામમાં બીજું કોઈ ના મળ્યું હોય ભગવાનને, આવો વિચાર આવે ને. શરૂઆતના ભક્ત હોય ને એને આવું થાય. અરે પ્રહલાદ મહારાજનો વાક શું છે? ખાલી ભક્તિ કરવી, બીજું કઈ નહીં, બરાબર. બીજું કોઈ વાક નથી. બીજા બધાને કૃષ્ણનો જ્ઞાનનો પ્રચાર કરવો, કોઈને કઈ મુશ્કેલી નહીં, હેરાન નહીં કરવાના. છતાં પોતાના જ પિતાજીને કેટલું હેરાન કરે, કેટલું પરેશાન કરે. ક્યારે પ્રહલાદ મહારાજ ફરિયાદ કરે છે કૃષ્ણને, ભગવાન હું તમારો આટલો મોટો ભક્ત છું, તમારા જ્ઞાનનો પ્રચાર કરું છું, અને મારે જ આટલું દુઃખ છે, બરાબર. એ તો એમ કે છે કે મને તો બધે કૃષ્ણ દેખાય છે. હિરણ્યકશિપુ કે આ સ્તંભમાં દેખાય છે? તો કે હા, એમાં પણ છે. ધડામ દઈને તલવાર મારે નરસિંહદેવ પ્રગટ થાય છે. તો એના માટે પ્રગટ થાય છે ને. ભગવાન કહે છે સ્થિત પ્રજ્ઞ કોણ છે? બધું છોડી દે છે, બરાબર. સ્થિત પ્રજ્ઞ કોણ છે? પ્રહલાદ મહારાજ છે. સ્થિત પ્રજ્ઞ કોણ છે? શીલ પ્રભુપાદજી છે. અમેરિકા જાય અને 2 હાર્ટ એટેક આવે કાર્ગો શિપ ની અંદર, બરાબર. ભગવાનને કહે છે કે ભાઈ હું તો નિમિત્ત છું, તમારો કઈક પ્લાન હશે ને તમે મને આ મોકલો છો. સરસ મજાનું, બરાબર, ભગવાનની પ્રાર્થના છે, બોરો કૃપા કોઈલે કૃષ્ણ. સાંભળજો, યુટ્યુબમાં છે, ખૂબ જ સુંદર છે. અને ખાસ તો તમે એનો ભાવાર્થ વાંચજો, ખૂબ જ સુંદર. પ્રભુપાદજી અમેરિકામાં બોસ્ટનમાં ઉતરે ને જે પ્રાર્થના કરે ને કૃષ્ણને, આહા, આપણને એમ થાય કે આહા, સુંદર પ્રાર્થના કરે છે. બહુ મોટું ભજન છે, ક્યારેક સમય મળશે તો આપણે લઈશું. ખૂબ જ સુંદર છે, બોરો કૃપા કોઈલે કૃષ્ણ, બરાબર. તો શ્રીલ પ્રભુપાદજી ત્યાં જાય છે ને 2 વર્ષ પછી પ્રભુપાદજીને એક બીજો મેજર હાર્ટ એટેક આવે છે, મેજર, જેમાં બચવાની કોઈ જ સંભાવના નથી હોતી, બરાબર. છતાં પ્રભુપાદજી છે એનું મિશન છોડતા નથી, બધું કૃષ્ણ માટે કરે છે. તો સ્થિત પ્રજ્ઞ છે, બરાબર. બાકી આમ જોઈએ ને તો વિષય વાસનાઓ રોકી નથી શકાતી, પણ જો કૃષ્ણ ભાવના અમૃતમાં આવી જાય ને તો વિષય વાસનાઓ એની મેળે શાંત થઈ જાય. હાયર ટેસ્ટ મળે, લોઅર ટેસ્ટ એની મેળે છૂટી જાય છે. જે મનુષ્ય ત્રિવિધ સંતાપોમાં પણ વિચલિત ના થાય. ત્રિવિધ સંતાપો એને ત્રિવિધ દુઃખ કહેવાય, ત્રિવિધ તાપ કહેવાય. કયા કયા? આધ્યાત્મિક, આધિદેવિક અને આધિભૌતિક. આ 3 પ્રકારના દુઃખ છે, બધાને આવે ને આવે. આધ્યાત્મિક એટલે કેવું દુઃખ છે? તો કે આ શરીર અને મનના કારણે ઉદ્ભવતી બધી તકલીફો, શરીરમાં જે કઈ બીમારી થાય એ, અને મનના કારણે જે કઈ ડિપ્રેશન, સ્ટ્રેસ, ટેન્શન, એ બધું જે છે આધ્યાત્મિક જે તાપ છે એમાં આવે. અને આધિદૈવિક એટલે નેચરલ જે કઈ કેલેમિટીઝ છે, ભૂકંપ આવે, સુનામી આવે. અત્યારે તમે જો જોશીમઠમાં તમે જો શું થઈ રહ્યું છે, બરાબર. આખો પહાડ ખિસકી રહ્યો છે, બરાબર ને. કેટલું મોટું તબાહી ત્યાં અત્યારે હાહાકાર મચેલો છે. આની પેલા જો કેદારનાથની અંદર ઓલું ઉપરનું કંઈક વાદળ ફાટે છે, અથવા તો તે કંઈક ડેમ છે ફાટે છે, કેટલી મોટી. તો આ બધી નેચરલ કેલેમિટીઝ છે, આવે જ છે, બધાના જીવનમાં આવે છે. આધિદૈવિક અને આધિભૌતિક. આધિભૌતિક એટલે બીજા દ્વારા, કોઈ પશુ દ્વારા. પહેલાના સમયમાં તો પશુનો બહુ ત્રાસ હતો, અત્યારે નથી. તો અત્યારે એમ જોઈએ તો વાહનોનો ત્રાસ છે, એક્સિડન્ટ થતું હોય છે, અથવા બીજા કોઈ શસ્ત્રથી હુમલો કરે. તો આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક આ 3 સંતાપમાં વિચલિત જે ના થાય, સુખ પામીને રાજી ના થાય, દુઃખમાં દુઃખી ના થાય, અને જે આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત છે ને, એને સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. ભગવાન હજી ડિટેલમાં લઈ જાય છે. મુનિ એટલે કોણ ભાઈ?
મુનિ એટલે વાસુદેવ સર્વમ ઇતિ સ મહાત્મા સુદુર્લભ. ભગવાન 7મા અધ્યાયના 19મા શ્લોકમાં સમજાવે છે કે ભાઈ સાચો મુનિ કોણ છે, સાચો જ્ઞાની કોણ છે. ખરેખર મહાત્મા આપણે ઘણા બધાને બિરુદ આપી દઈએ છીએ, ખરેખર એ મહાત્મા નથી. વાસુદેવ સર્વમ ઇતિ સ મહાત્મા સુદુર્લભ. મહાત્માની વ્યાખ્યા આપે છે ભગવદ ગીતાની અંદર કે મહાત્મા કોને કહેવાય? જે વાસુદેવને સર્વ માને છે. તો અહીંયા ભગવાન કહે છે કે એને કહેવાય મુનિ. બરાબર. તો જે મનુષ્ય આસક્તિથી રહિત છે, જે શુભ પામી અરખાતો નથી, અશુભ પામી શોક કરતો નથી, તે પૂર્ણ જ્ઞાનમાં દ્રઢપણે સ્થિર થયેલો છે. શુભ હોય કે અશુભ હોય કઈ ફેર પડતો નથી. બરાબર. અશુભ છે, ધારો કે ડાબી આંખ ફડકે છે, ધારો કે દૂધ ઢોરાઈ ગયું છે, ધારો કે બિલાડીએ રસ્તો કાપી નાખ્યો છે, ધારો કે ચોઘડિયું સારું નથી, તો કે તોય હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મંગલા આરતીમાં જવાનું, નૃત્ય કરવાનું, કીર્તન કરવાનું, ભોગ લગાડવાનો, બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જવાનું. અચ્છા, તો શુભ હોય તો બરાબર, ધારો કે જમણી આંખ ફરકે છે, બરાબર, તો કે તોય હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મંગલા આરતીમાં જવાનું. બરાબર. તમારે બધા સાથે તમારી એટેન્ડન્સ લિંક શેર કરવામાં આવી છે. તમે બધા એટેન્ડન્સ લિંક ઉપર ક્લિક કરીને તમારું એટેન્ડન્સ છે ફિલઅપ કરી દેજો. તો શુભ હોય કે દુઃખ હોય એમાં કઈ એ હરખાય નહીં, અશુભ પામીને કઈ શોક પણ ના કરે. કઈ ભૌતિક જગતમાં જે કઈ માથાકૂટ ચાલતી હોય તે કૃષ્ણ ભાવના પરાયણ હોય ને કઈ ફરક પડતો નથી. એના માટે માત્ર કૃષ્ણ ઇમ્પોર્ટન્ટ છે, બીજું કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. જેવી રીતે કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાં સંકેલી લે છે ને, એવી રીતે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વિષયોમાંથી પાછી ખેંચી લેવા શક્તિમાન બને છે. તે પૂર્ણ ચેતનામાં દ્રઢતાપૂર્વક સ્થિર હોય છે. ભગવાન શું કહે છે? હમણાં કીધું ને કે કેવી રીતના બેસે છે, આ એનો જવાબ છે અહીંયા. કે મતલબ ઇન્દ્રિય વિષયો સામે કેવી રીતે ડીલ કરે છે. તો ભગવાન એનો જવાબ ઉદાહરણ આપીને સમજાવે છે કે ધારો કે કાચબો છે, તમને બધાને ખબર છે, કાચબાને મુશ્કેલી આવે ને એટલે બધો એનો કહેવાય માથું ને ચારે પગ ને બધું અંદર લઈને, બરાબર, ખાલી ઓલું ઉપરનું નકોર કોચલું, પછી એની ઉપર કદાચ કાર પણ ફરી જાય ને એમાં કઈ ફેર ના પડે. બરાબર. પછી જયારે એમ લાગે કે હવે અનુકૂળ વાતાવરણ છે એટલે બહાર નીકળે પાછું. સેમ જયારે ડિવોટી હોય ને, ભક્ત જોવે આજુબાજુનું વાતાવરણ કેવું છે, કેવું મ્યુઝિક વાગે છે, સાંભળવા યોગ્ય છે કે પછી રોક એન્ડ રોલ ચાલુ છે માઇકલ જેક્સનનું, તો અહીંથી ભાગો ભાઈ, અહીંયા આપણા કામનું નથી. તરત ઇન્દ્રિય વિશ્વને સંકેલી. બરાબર. લગ્નમાં જાય ને જોવે, બરાબર, કે અહીંયા તો બધું ડુંગળી લસણ વાળું છે, અને અથવા અહીંયા કોઈ ઠાકોરજી છે, કૃષ્ણ છે, કે કૃષ્ણને ભોગ લાગ્યો છે કે નહીં? નથી લાગ્યો ને, આપણા કામનું નથી ભાઈ. ચલો હાજરી પુરાવો અને રજા લઈએ. બરાબર. અને જોશે મંદિરે જાય છે, કીર્તન ચાલુ છે, મન મૂકીને નાચશે, કલાક 2 કલાક 3 કલાક કીર્તન ચાલે અને સતત નાચે. મેં જોયા છે 5 કલાક કીર્તન ચાલે. એક વખત લોકનાથ મહારાજ છે, તમે નામ સાંભળ્યું હશે, ઇસ્કોનના કીર્તન સમ્રાટ કહેવામાં આવે છે. એમના કીર્તન સાંભળજો, યુટ્યુબમાં મળશે. બરાબર. પરમ પૂજ્ય બરાબર લોકનાથ મહારાજ છે. તો એક વખત કીર્તન ચાલુ કરે છે, સાંજે સંધ્યા આરતી પતે કીર્તન ચાલુ કરે. ફોરેનમાં હોય છે, વિદેશમાં. કીર્તનમાં એ બધા ભક્તો અને મહારાજ એટલા બધા ખોવાઈ જાય ને સવારે મંગલા આરતીનો સમય થઈ જાય. તમે વિચાર કરો, સંધ્યા આરતીમાં કીર્તન ચાલુ થાય ને સવારે 4:30 વાગે મંગલા આરતીનો સમય થાય. બધા કે મંગલા આરતીનો સમય થઈ ગયો છે. ભગવાનના ભક્તો જયારે ભગવાનનું કીર્તન ચાલે ખોવાઈ જાય, બધી ઇન્દ્રિયોને છૂટી મૂકી દે. બરાબર. જોવે ફેવરેબલ કન્ડિશન છે, પ્રસાદ છે, 56 ભોગ છે, મન મૂકીને ખાવાનું. પ્રસાદ છે એ પણ એક ભક્તિ છે. બરાબર. કરે. અચ્છા, ડુંગળી લસણ છે, મીઠ છે, વ્યસન છે, ઇન્દ્રિયોને પાછી ખેંચી લે, આપણા કામનું નથી. તો મેઇન વસ્તુ છે ઇન્દ્રિય ઉપર કંટ્રોલ કરવું, નિયંત્રણ રાખવું, તો આત્મ સાક્ષાત્કાર થાય. ઘણા બધા ઇન્દ્રિયોના દાસ હોય છે. બરાબર. વ્યસનો છૂટી જ ના શકે. શ્રીલ પ્રભુપાદજી કહે છે કે ભાઈ ઇન્દ્રિયો છે ને એ ઝેરી સાપ જેવી છે, અને ઝેરી સાપને કંટ્રોલ કરવો હોય ને તો મદારી બનવું પડે. પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે મદારી બનવું પડે તો એ શક્ય છે, બાકી શક્ય નથી. બરાબર. ભક્ત છે પોતાની ઇન્દ્રિય માત્ર કૃષ્ણ માટે જ ઉપયોગ કરે છે, એટલે કૃષ્ણની સેવામાં લગાડે છે, એટલે એની ઇન્દ્રિયો છે એ જલ્દીથી ભૌતિક વિષયોથી વિરક્ત થઈ શકે છે. બાકી તમે એમ કહો ને કે મારે છોડી દેવું છે, એ રીતના ના છૂટે. છોડવાનો રસ્તો ભગવાન અહીંયા કે છે 2.49 માં. શું કે છે?
વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિન રસ વર્જ્યમ રસોપ્યસ્ય પરમ દ્રષ્ટા ન નિવર્તન્તે. દેહધારી જીવને ઇન્દ્રિય ભોગ પ્રત્યે ભલે પ્રતિબંધિત કરવામાં આવે તો પણ વિષયોને ભોગવવાની ઈચ્છા રહે. ધારો કે કોઈ ડોક્ટર છે તેના દર્દીને ઘણી બધી ખાવા પીવાની પ્રતિબંધિત કરે. ડાયાબિટીસ વાળાને એમ કે લાડવા નહીં ખાવાના, મીઠું નહીં ખાવાનું, બરાબર? ગમે નહીં, દર્દીને ગમે નહીં, ગમે એને ઉલટાનું એ ખાવાની વધારે ઈચ્છા થાય છે ને. પણ જો એ જ વ્યક્તિ જયારે ભક્તિમાં આવે અને એના કરતા એને હાયર ટેસ્ટ મળે ને, ઓટોમેટિક બધું છૂટી જાય છે, બરાબર છે? તો ભગવાન કહે છે કે વિષયોને ભોગવાની ઈચ્છા રહે છે, પરંતુ કોઈ કૃષ્ણ ભાવના અમૃતમાં આવે ને ઉત્કૃષ્ટ રસનો અનુભવ કરે ને તો વિષયોનો રસ છે જતો રહે છે, ઓટોમેટિક છે એમાંથી એ છૂટી જાય છે, બરાબર? બાકી તમે યમ નિયમ કરો ને ઇન્દ્રિયને નિયંત્રિત કરો ને એ બહુ અઘરું છે. મેં તમને કીધું એમ કે રોગીને નિયંત્રણ આપવા જેવું છે કે હિમાલયની ગુફામાં જઈને પછી શું તો કે મારે ઇન્દ્રિયોનો બહુ સંઘર્ષ કરવાનો. શું તો કે મારે ખરાબ વિચાર નથી કરવાના, પત્નીને યાદ નથી કરવાની, બાળકોને યાદ નથી કરવાના અને મારે બધાથી વિરક્ત થઈ જવાનું છે. બહુ જ અઘરું છે. ભગવાન 12મા અધ્યાયમાં કહે છે કે દેહધારીઓ માટે એ યોગની અંદર પ્રગતિ કરવી દુષ્કર છે, બરાબર? તો શું રસ્તો છે? તો ભગવાન કે કૃષ્ણ ભાવના અમૃતમાં આવી જવાનું, હાયર ટેસ્ટ. આમ તમને એમ કે ડુંગળી લસણ છોડી દેવાના છે, ના છૂટે. પણ એ જ મેનુ તમને તમે ઇસ્કોનના મંદિરમાં જાઓ, વૃંદાવન જાઓ, ત્યાં અંદર ગોવિંદાસ છે વૃંદાવનના મંદિરમાં, અને એ જ વસ્તુ તમે ગોવિંદાસમાં ટેસ્ટ કરજો. તમે તમારા ઘરે ડુંગળી લસણ વાળો તમે પીઝા ખાતા હશો અને ગોવિંદામાં જઈને તમે પીઝા ખાવ, તમે ભૂલી જશો. અમારી ગેરંટી છે. ગોવિંદાસમાં બધું મળે છે. વૃંદાવનના મંદિરમાં ગોવિંદાસ છે, એ બધું મળે છે જ એટલા માટે કે ભક્તો છે ને ધીમે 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 ઇન્દ્રિયો વિષયોમાંથી નિવૃત્ત થાય, એટલા માટે ત્યાં મળે. તમને બધાને પ્રશ્ન થાય કે આવું બધું શું કામ મળતું હશે? નહીં, ભક્તોને ક્રમિક વિકાસ આપવાનો છે. જે ઉચ્ચ કોટીના ભક્તો છે ખાય જ નહીં. જે ખરેખર ઉચ્ચ કોટીના ભક્તો થઈ જાય ને પછી એવું બધી વસ્તુ ના ખાય. શું ખાય? ખાલે કે જે કૃષ્ણને જે ભોગ લગાડી શકાય ને આટલું જે જમે, બીજું કઈ જમે નહીં. ઉચ્ચ કોટીના જે ભક્તો છે, બરાબર? પણ એટલા માટે ત્યાં કે આપણે હાયર ટેસ્ટ મળે ને, લોઅર ટેસ્ટ છે છૂટી જાય, બરાબર? તમને એમ કે ભાઈ એક્સરસાઇઝ કરવાની છે, જીમમાં જવાનું છે, હમણાં નવું વર્ષ ચાલુ થયું, ઘણા બધા પોતાના રિઝોલ્યુશન બનાવે, ભાઈ આ વર્ષ શું આખું જીમ જઈશ, બરાબર? પછી 1લી તારીખે જાય, 2જી તારીખ, 3જી તારીખ, 4થી તારીખે તો કે હવે ઉઠાતું નથી, રેવા દો ને ભાઈ, આવતા વર્ષે જોઈ લેશું. ના થાય. પણ એ જ વ્યક્તિ કૃષ્ણ ભાવના અમૃતમાં આવે, મંગલા આરતીમાં આવે, સંધ્યા આરતીમાં આવે અને પછી જ્યાં કીર્તન કરે ને એ જીમની બધી એક્સરસાઇઝો ભૂલાઈ જાય. એટલા બધા ઠેકડા મારીને, એટલા બધા કૂદકા મારીને બધા કીર્તન કરતા હોય છે ભક્તો, પણ એમાં ખૂબ આનંદ આવે. બાકી તમે પ્રતિબંધ મૂકો, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આપો ને એ બહુ સરળતાથી થાય નહીં, ખૂબ અઘરું છે. તો વિષયોમાંથી મુક્ત થવું એ ખૂબ અઘરું છે. અહીંયા આ વિશ્વામિત્રનું એક્ઝામ્પલ આપેલું છે. વિશ્વામિત્ર છે તો બહુ મોટા જ્ઞાની હતા, બહુ મોટા ઋષિ હતા, પણ છતાં પણ અઘરું પડે છે. કઠોર તપસ્વી છે, યોગાભ્યાસમાં રત હોય, છતાં મેનકા આવે છે ને તો એ પણ વિચલિત થઈ જાય. પણ કૃષ્ણ ભાવના અમૃતમાં હોય ને વિચલિત ના થાય. એને મેનકાની જેમ આપણા એક ભક્તને પણ વિચલિત કરવા માટે એક મેનકા આવે છે. કોણ છે ભક્ત? હરિદાસ ઠાકોર. નથી વિચલિત થતા ને. કેટલો સ્વયં માયાદેવી આવે છે. શાસ્ત્ર લખે છે સ્વયં માયાદેવી મોહિત કરવા માટે આવે હરિદાસ ઠાકોરને, અને માયાદેવી પણ શરણે આવી જાય છે. નહીં, આમાં હરિદાસ ઠાકોરને મોહિત કરવું મારું કામ નથી. ચૈતન્ય ચરિતામૃતમાં સુંદર વર્ણન આપે છે હરિદાસ ઠાકોર વિશે, બરાબર? તો હે અર્જુન, ઇન્દ્રિયો એવી તો પ્રબળ છે, એવી વેગવાન છે કે એમને વશમાં રાખવાનો પ્રયત્ન કરનાર વિવેકયુક્ત મનુષ્યના મનને પણ એ બળપૂરો કરી લે છે. ઇન્દ્રિયો કેટલી અઘરી છે ભગવાન સમજાવે છે. વિદ્વાન મોટા મોટા ઋષિઓ, મોટા મોટા તત્વજ્ઞાનીઓ, સંતો, નેતાઓ, અરે મોટા મોટા સેલિબ્રિટીઝ હોય એ પણ એવા કામ કરી નાખે કે જેને કરવા ના જોઈએ પછી છાપે ચડી જાય છે. કેટલા બધા સંતો નથી ચડી જતા છાપે. ઇન્દ્રિય ખૂબ જ અઘરી છે. મહાન ઋષિઓ, તપસ્વીઓ છે ને, ઢગલા બંધ ઉદાહરણો છે. આપણે કોઈને નામ નથી લેતા, પણ તમને બધાને ખબર છે કે ઢગલા બંધ એક્ઝામ્પલ છે કે કૃષ્ણ નથી ને સેન્ટરમાં, બહુ જ તકલીફ પડે ઇન્દ્રિયોમાંથી મુક્ત થવું. પણ કૃષ્ણ ભાવના પરાયણ હોય, સંપૂર્ણ પરાયણની વાત થાય છે અહીંયા, શુદ્ધ ભક્ત હોય, બરાબર, તો મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવું અઘરું નથી. કારણ કે હાયર ટેસ્ટ મળે ને, લોઅર ટેસ્ટ છૂટી જાય છે. બાકી ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી, આ 5 ઘોડાને કંટ્રોલ કરવાને ખૂબ જ અઘરા છે. અહીંયા જે બુદ્ધિ છે ને
એ બુદ્ધિ બે પ્રકારની છે. કયા બે પ્રકારની બુદ્ધિ છે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ? બે પ્રકારની બુદ્ધિ કઈ કઈ? આધ્યાત્મિક બુદ્ધિ અને ભૌતિક બુદ્ધિ. એક બુદ્ધિ છે ભૌતિક બુદ્ધિ ને એક બુદ્ધિ છે આધ્યાત્મિક બુદ્ધિ. યસ, સાચી વાત છે માતાજી. હવે આ બધા ઘોડાઓ છે ને ઇન્દ્રિયો, એને તૃપ્ત થવા માટે મન છે, બરાબર. મન ઈચ્છા કરે શું? તો કે ભાઈ રાત્રે 12 વાગે તીખું તમતમતું મંચુરિયન ખાવું છે, બરાબર છે. મન ઈચ્છા કરે. હવે બુદ્ધિ ભૌતિક હોય ને એટલે બુદ્ધિ વ્યવસ્થા કરે. બુદ્ધિ તરત બરાબર એનાલિસિસ કરવા માંડે. કઈ જગ્યાએ ખુલી હશે અત્યારે, કઈ રેસ્ટોરન્ટમાં મળશે, સૌથી તીખું તમતમતું ક્યાં મળશે? બુદ્ધિ તરત કે હા અહીંયા છે, હાલ જઈએ આપણે. બુદ્ધિ હેલ્પ કરે કોને? મનને. શું કામ? ઇન્દ્રિય તૃપ્તિ કરવા માટે, બરાબર. પછી જઈને ખૂબ મજા કરે, પછી બીજે દિવસે ખૂબ તકલીફ પડે, છાતીમાં બળે, પેટમાં બળે, હેરાન થાય, દુખી થાય, અલ્સર થાય, ચાંદા થાય, અરસમસા ભગંદર નામની બીમારીઓથી ગ્રસિત થાય, બરાબર. પણ જો એ બુદ્ધિ આધ્યાત્મિક હોય, ક્યારે બુદ્ધિ આધ્યાત્મિક બને? તો કે પાછળ જે આત્મા બેઠો ને એને બળવાન કર્યો હોય ને, તો આત્મા છે ને એ અહીંયા બેઠો બેઠો તરત ઓર્ડર કરે. શું કરે? બુદ્ધિને કે ઓ ભાઈ, ઓ અત્યારે રાત્રે મંચુરિયન ખાવા ના જવાય, કાલ તકલીફ પડશે. ભલે તમે બે વિચારો છો આગળ બેઠા બેઠા બુદ્ધિ અને મન, પણ મારું માનો ના જવાય. એટલે બુદ્ધિને આધ્યાત્મિક બનાવે કોણ? આત્મા પ્રબળ હોય તો બુદ્ધિ આધ્યાત્મિક બને. અને બુદ્ધિ છે મનને કંટ્રોલ કરે કે નહીં આવી ઈચ્છા કરાય નહીં, તકલીફ પડશે. તો એ માત્ર ને માત્ર ક્યારે બની શકે? આ બધી ઇન્દ્રિયો કંટ્રોલમાં ક્યારે આવે? તમે મનથી વિચારો તો થાય, બુદ્ધિથી વિચારો તો થાય નહીં. એક જ રસ્તો છે, પાછળ જે આત્મા બેઠો છે ને એ માલિક છે, એને પ્રબળ બનાવશું તો જ શક્ય છે, બાકી પોસિબલ નથી. ઇન્દ્રિયો ખૂબ જ પ્રબળ છે, એમાંથી બહાર નીકળવું ખૂબ જ અઘરું છે, બરાબર ને. પણ આપણે જોઈએ છીએ ને, અંબરીશ મહારાજનું એક્ઝામ્પલ છે. બધી ઇન્દ્રિયો છે ઠાકોરજીમાં લગાડે છે, તનથી, મનથી, વાણીથી, શરીરથી, બધું કૃષ્ણ માટે, બરાબર. બાકી તો મોટા મોટા ઋષિ મુનિઓ છે ને એને પણ અઘરું થાય છે ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી. તો જે મનુષ્ય સમગ્ર ઇન્દ્રિયોને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખીને ઇન્દ્રિય નિગ્રહ કરે છે, તેની ચેતના મારામાં સ્થિર રહે છે અને તે સ્થિર બુદ્ધિ વાળો મનુષ્ય કહેવાય છે. ઇન્દ્રિયોને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખવી, અરે ભાઈ આ તો બહુ અઘરું છે ભાઈ, તમે વાત કરો છો ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખવી, બહુ અઘરું છે, બરાબર. ખરાબ કામ નથી કરવું, થઈ જ જાય છે. પાપ કર્મ નથી કરવું, થઈ જ જાય છે. કઈ રીતના કરવાનું? તો ભગવાન કહે છે સોલ્યુશન. શું? તો કે ભાઈ તારી ચેતના છે ને મારામાં સ્થિર રાખ. શીલ પ્રભુપાદજી આપણને જે સિસ્ટમ આપીને ગયા છે શું છે? સવારની મંગળા આરતીથી લઈને રાતના આ ભગવદ્ ગીતાના ક્લાસ અત્યારે 9:30-10 વાગે પૂરા થાય અને હમણાં પ્રસાદ લઈને સુઈ જવાનું. આ શું છે આ સિસ્ટમ? આ સિસ્ટમ એ જ છે કે સતત ચેતના છે કૃષ્ણમાં રહે, અને જો કૃષ્ણમાં ચેતના રહેશે તો એ બુદ્ધિ છે એ આધ્યાત્મિક થશે, તો ઇન્દ્રિયો છે સંપૂર્ણપણે નિગ્રહ થાય, નિયંત્રણમાં આવે. બાકી શક્ય નથી. ખૂબ જ અઘરું છે, ખૂબ જ અઘરું છે, પોસિબલ નથી, બરાબર. આના પછીના આપણે જોઈએ સ્થિત પ્રજ્ઞના લક્ષણો કેવી રીતે બેસે છે, આ બધી આપણે ચર્ચા કરી આ શ્લોકની અંદર. હવે પછીના જે બે શ્લોક છે 62 અને 63, તમને ખબર છે કોઈ માણસનું પતન થાય તો રાતોરાત પતન થતું નથી. પછી એ ધંધામાં પતન થાય, પોતે આત્મહત્યા કરે કે ગમે તે કારણો, એની પાછળ 8 એના ક્રમ છે, બરાબર. તો શું કહે છે ભગવાન? ધ્યાયતો વિષયાન પુંસ્ય સંગસ તેષુ ઉપજાયતે સંગાત સંજાયતે કામ, કામાત ક્રોધો બીજાયતે ક્રોધાત ભવતિ સમોહ, સમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ, બરાબર. તો ભગવાન કહે છે કે ઇન્દ્રિયનું, વિષયોનું ચિંતન કરવાનું. અહીંયા કહે છે ધ્યાયતો, દ્રષ્ટવા નહીં. જોવાથી પ્રોબ્લેમ નથી. ક્યારેક ભૂલમાં જોવાઈ જાય તો હમણાં કીધું એમ કે કાચબો છે પોતાના અંગોને સંકેલી લે. ક્યારેક ભાઈ એવું એસોસિએશન મળી ગયું, કોઈ એવા મિત્રો છે કે તમે ત્યાં ગયા, તમને ખબર નથી, ત્યાં દારૂની પાર્ટી ચાલે છે, તમે ગયા, ખબર પડી ગઈ, ઇન્દ્રિયોને સંકેલી લ્યો, ત્યાંથી નીકળી જાઓ. જોવામાં વાંધો નથી, પણ પ્રોબ્લેમ શું થયો છે કે ઘરે આવીને પાછું ચિંતન કરીએ, ભાઈ બધા મજા કરતા હતા ને હું ત્યાં હોત તો સારું, આવે તો મજા આવો, થોડોક એકાદ પેગ લીધો હોત તો આવે મજા, બરાબર ને. એ પ્રોબ્લેમ છે. ઘરે આવીને જે ચિંતન ચાલુ થાય ને એ પ્રોબ્લેમ છે. કોઈ માતાજી હોય, સુંદર સ્ત્રી હોય, રસ્તા ઉપર જોઈએ, જોવાઈ જાય ભૂલથી, વાંધો નથી, ઘરે આવીને એનું ચિંતન ચાલુ થાય કે ભાઈ ખૂબ સુંદર સ્ત્રી હતી. એમ કરતા કરતા શું થાય તો કે એમાં આસક્તિ થઈ જાય. આસક્તિથી શું થાય? કામના ઉત્પન્ન થાય.
ભાઈ મારે એને ભોગવવું છે, બરાબર. પછી એ દારૂ હોય, સંપત્તિ હોય, સ્ત્રી ધન હોય, સ્ત્રી હોય, કાંઈ પણ હોય, શું કે મારે એને ભોગવવું છે. પણ ઈચ્છા કોઈ દી કોઈની પૂરી ના થાય ને, તમને ખબર છે. ઈચ્છા પૂરી થાય તો બીજી વાર ભોગવવાની ઈચ્છા થાય, બરાબર. લોભ લાગે, અથવા તો એમ થાય કે આના કરતા પણ શ્રેષ્ઠ ભોગવવું છે. એમ કરતા કરતા એના પછી બીજી સ્ત્રી, એના પછી ત્રીજી સ્ત્રી. આપણે જોઈએ છે ને ઘણા બધા સેલિબ્રિટીઝ છે, આ કરતા હોઈએ છીએ. ક્યારે ઈચ્છા તૃપ્તિ ના થાય. અલ્ટિમેટલી શું થાય? ઈચ્છા પૂરી જ ના થાય. અને પહેલી વારમાં જ પૂરી ના થાય તો શું થાય? ક્રોધ આવે. મને જ ના મળે ભાઈ, બધાને મળે, મને કેમ ના મળે? બરાબર. અહીંયા આપણે ઓલું અજામિલ વાળું એક્ઝામ્પલ આપણે લેતા હોઈએ છીએ, બરાબર. અજામિલ વિચારે છે ને મને કેમ ના મળે, બરાબર. સતત વિચારે, અને એનાથી શું થાય? બરાબર. કામાત ક્રોધ ઉભી જાય, ક્રોધ આવે ને ક્રોધથી શું થાય? મોહ ઉત્પન્ન થાય, ડિલ્યુઝન થાય. હવે એ મોહ ઉત્પન્ન થાય ને સમજી ના શકે કે ભાઈ સારું શું ને ખરાબ શું, ધર્મ શું ને અધર્મ શું, કરવું શું જોઈએ, શું ના કરવું જોઈએ. બુદ્ધિ છે ઢંકાઈ જાય મોહના વાદળોથી, અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રંશ થઈ જાય, મેમરી લોસ થઈ જાય. શું મેમરી લોસ થઈ જાય ભાઈ? તો કે ભાઈ પહેલી વાર આ કામ કર્યું હતું ને, પહેલી વાર આવી રીતના મારા ભાઈબંધ દોસ્તારો સાથે દારૂની પાર્ટી કરી હતી ને ત્યારે પોલીસની રેડ પડી હતી, બહુ ધોકા પડ્યા હતા, બરાબર ને, બહુ ધોકા પડ્યા, એ ભૂલાઈ જાય બીજી વારમાં. અથવા પહેલી વાર કોઈક માતાજીને મેં આ જ રીતના હેરાન કર્યા હતા ને, એના ફેમિલી વાળા આવ્યા હતા અને મારા 2 પગ ભાંગી નાખ્યા હતા. 2 મહિના સુધી મારે હોસ્પિટલમાં રહેવું પડ્યું. ભૂલાઈ જાય, સ્મરણ શક્તિનો વિભ્રમ થઈ જાય. અને જયારે સ્મરણ શક્તિ જતી રહે ને, બુદ્ધિ નાશ થઈ જાય. પછી ગમે તે થાય કરવાનું જ છે. વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. ગમે તે થાય, મારી ના થઈ તો કોઈની ના થવી જોઈએ. હા, ઓલો ગ્લાસ લઈ જાય એસિડ નો અને છપાક કરીને ક્યાં નાખે? મોઢા ઉપર એસિડ ફેંકી દે ને. મને ના મળે તો કોઈને ના મળવી જોઈએ, બરાબર ને. શું થાય? બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ. આમ કરતા કરતા અલ્ટિમેટલી શું થાય? નાશ થઈ જાય. કોઈ પણ પતન છે એમાં 8 સ્ટેપ છે હોય છે. જેટલો નીચે જાય ને એટલો યુટર્ન લેવામાં અઘરું પડે. 5મા સ્ટેજમાં જાય ત્યાંથી તો નીકળવું ખૂબ જ અઘરું પડે. શરૂઆતમાં સમજી જાય તો ઠીક છે, બાકી બહુ જ અઘરું છે. એટલે કોઈ માણસ આત્મહત્યા કરે, કોઈનું પતન થાય તો એવું ના સમજવું કે રાતોરાત થયું છે. નહીં, ખૂબ જ અઘરું છે. હા, વિષયોનું ચિંતન, આસક્તિ, કામ, ક્રોધ અને મોહ સુધી પહોંચે ને ત્યાં સુધી થોડાક ચાન્સ છે કે અહીંથી યુટર્ન લેવો. પણ એક વખત મોહની આગળ ગયું, પૂરું થઈ ગયું, સ્મૃતિનો વિભ્રમ, બુદ્ધિનાશ અને પતન કન્ફર્મ છે માણસનું. પરંતુ સમસ્ત રાગ અને દ્વેષથી મુક્ત, મુક્તિના નીતિ નિયમો ના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને એમને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે. કોણ પ્રસાદમ અધિગચ્છતિ? કોણ ભગવાનનો પ્રસાદ મેળવી શકે? કોણ ભગવાનની કૃપા મેળવી શકે? તો કે રાગ એટલે કે આસક્તિ, અને દ્વેષ એટલે કે નફરત, રિપલ્શન, બરાબર. આનાથી મુક્ત જો કોઈ થઈ જાય, કૃષ્ણ ભાવના પરાયણ હોય ને તો જ શક્ય છે, બાકી એ શક્ય નથી, બરાબર. આ પ્રમાણે કૃષ્ણ ભાવના મૃતમાં સંતુષ્ટ થયેલા મનુષ્ય માટે ભૌતિક અસ્તિત્વના ત્રિવિધ તાપ, હમણાં આપણે વાત કરી, આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક ત્રણેય જે તાપ છે એ નષ્ટ થઈ જાય છે. અને સંતુષ્ટ અવસ્થામાં એની બુદ્ધિ તરત જ સારી રીતે સ્થિર થઈ જાય છે, બરાબર ને. ગુરુ મહારાજ છે એ લેક્ચર આપી રહ્યા છે. ગોવર્ધન પર્વતની તળેટીમાં જપા રિટ્રીટ ચાલે. જે ભક્તિમાં આગળ હોય ને પછી મહારાજ છે બધાને ત્યાં લઈ જાય, અને કઈ રીતના જપા છે, ભગવાનનું નામનો જપ કઈ રીતના વધારે કોન્સન્ટ્રેશન થી કરવો ને, ત્યાં 3 દિવસ 4 દિવસ 5 દિવસ સરસ મજાના ત્યાં લેક્ચર આપે મહારાજ, બરાબર. હવે જે માણસ કૃષ્ણ ભાવના પરાયણ નથી, અત્યાર સુધી તો આપણે જોયું કે જે કૃષ્ણ ભાવના પરાયણ હોય તો શું થાય? તો કૃષ્ણ ભાવના પરાયણ જો ના હોય કોઈ મનુષ્ય, કૃષ્ણ ભાવના પરાયણ થઈને મનુષ્ય પરમેશ્વરના સંબંધમાં ના રહે, એની બુદ્ધિ દિવ્ય નથી થતી ને, એનું ચિત્ત પણ સંયમિત નથી. હવે એના વિના શાંતિની કોઈ શક્યતા નથી. શાંતિ ન હોય તો સુખ ક્યાંથી મળે? સુખ જોઈતું હોય તો શું જોઈએ? તો કે શાંતિ. શાંતિ ક્યાંથી મળે? તો કે ભાઈ જેનું મન સ્થિર હોય એને શાંતિ મળે. અચ્છા, મન સ્થિર ક્યાંથી થાય? તો હમણાં વાત કરી કે બુદ્ધિ દિવ્ય હોય, આધ્યાત્મિક બુદ્ધિ હોય તો, ભૌતિક બુદ્ધિ નહીં, આધ્યાત્મિક બુદ્ધિ હોય તો મન સ્થિર થાય. અને ભાઈ આધ્યાત્મિક બુદ્ધિ ક્યાંથી મળશે ભાઈ અમને? એનું કોઈ સ્ટોરમાં મળે છે બરાબર, કિલો 2 કિલો હિસાબે? નહીં. તો કે ભાઈ આત્માનું જે ખોરાક છે ને એ આપવાનો છે. આત્માનો ખોરાક શું છે? તો કે પરમેશ્વરના સંબંધમાં રહેવું. આ શ્લોકને ઊંધેથી વાંચો, આ ભાવાર્થને, એટલે તમને સમજાઈ જાય, બરાબર. તો પરમેશ્વરના સંબંધમાં રહીએ તો આ શક્ય છે. અહીંયા ભગવાન છે ને એ સાચા સુખનું સાઇન સમજાવે.
કોઈ પણ સંપ્રદાયનો માણસ હોય, કોઈ પણ ધર્મમાં માનતો હોય, એ ભગવદ્ ગીતાને જો બરાબર સમજી લે ને, માની લે ને, એને સાચા સુખની પ્રાપ્તિ થાય. ભગવાને ક્યારેય એવું નથી કીધું કે આ હિન્દુ માટે છે, મુસ્લિમ માટે છે, નહીં, બધા માટે છે. બરાબર. જેવી રીતે પાણીમાંની નૌકા પ્રબળ પવન દ્વારા ખેંચાઈ જાય છે, એવી રીતે વિચરણશીલ ઇન્દ્રિયોમાં કોઈ એક પર પણ જો મન કેન્દ્રિત થાય ને, મનુષ્યની બુદ્ધિને હરી જાય. ઇન્દ્રિયો 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય અને 1 11 મન, આમાંથી કોઈ એકમાં પણ જો આપણે બુદ્ધિ ફસાઈ ગઈ ને, એટલે ગયા કામથી. બરાબર. ધારો કે આંખથી અશ્લીલ જોવું, ખાલી આની ટેવ પડી ગઈ ને, એટલે આપણે કામથી ગયા. કાનથી અશ્લીલ સાંભળવું, ના સાંભળવાની વસ્તુ સતત સાંભળો, કામથી ગયા. બરાબર. તો બધી જ ઇન્દ્રિયો છે ભગવાનની સેવામાં લગાડવી જોઈએ. એક પણ ઇન્દ્રિય જો ખરાબ વસ્તુમાં લાગી ગઈ, કામથી ગયા. તેથી મહાબાહુ જે મનુષ્યની ઇન્દ્રિયો મનના વિષયોમાંથી સંયમિત થયેલી હોય, એની બુદ્ધિ નિસંદેહ સ્થિર થાય છે. બરાબર. વિષયોમાંથી સંયમિત હોવી જોઈએ. બરાબર. કે ભાઈ કઈ રીતના? તો કે આંખનો વિષય શું છે? તો કે જોવું. શું જોવું? તો કે કૃષ્ણના વિગ્રહ, સુંદર મજાના વિગ્રહ રાધા કૃષ્ણ તમે જોવો. બરાબર. કાનથી સાંભળવું શું? તો કે ભાઈ કૃષ્ણનું કીર્તન, કૃષ્ણની લીલા, ગુણગાન, ભગવદ્ ગીતા, ભાગવતમ. બરાબર. તો એની બુદ્ધિ છે સ્થિર થઈ શકે છે. બાકી શક્ય નથી. ખૂબ જ અઘરું છે, ખૂબ જ અઘરું છે. બરાબર. સ્થિર બુદ્ધિ થવું કૃષ્ણ ભાવના મૃતમાં શ્રીલ પ્રભુપાદજી ખૂબ જ સરળ રસ્તો આપણને આપે છે. સર્વ જીવો માટે જે રાત્રિ છે તે આત્મસંયમી મનુષ્યો માટે જાગતા રહેવાનો સમય છે. જે સમસ્ત જીવોનો જાગવાનો સમય છે, આત્મનિરીક્ષણ કરનારા માટે રાત્રિ છે. ઘણા બધાના શ્લોક સમજવામાં બહુ તકલીફ પડે કે ભાઈ બીજા બધા માટે રાત્રિ છે અને મનુષ્યને જાગવાનો સમય છે. ઓલા બધા માટે જયારે જાગવાનો સમય છે તો આપણે રાત્રિ છે, આવું કેમ થાય? રાત્રિ હોય, સુવે તો બે રાતે જ સુવે, રાત્રિ બધા માટે રાત્રિ. પણ આ સમજવાનું એ રીતના છે કે જે મનુષ્યો આત્મસંયમી છે એનો જાગતા રહેવાનો સમય છે. મતલબ આધ્યાત્મિક પ્રગતિ કરવાનો જે સમય છે ને, એમાં જે ભૌતિકતાથી ગ્રસ્ત માણસ છે, ભૌતિકવાદી છે, એમાં સૂતા છે. એ મંગલા આરતી નહીં કરે, જપ પણ નહીં કરે, ભગવાનનું નામ પણ નહીં લે. મતલબ એમાં સૂતો છે. શું એટલે એવું નહીં કે આંખ બંધ કરીને રાત્રે સુઈએ જ સુવે. દિવસે પણ બધા માણસો સૂતા છે. બરાબર. અજ્ઞાનના અંધકાર તળે બધા સૂતા છે. તો એ સૂતા છે. અને જ્યારે બધા જીવોનો જાગવાનો સમય છે, ભૌતિક માણસો જાગે સવારથી લઈને પૈસા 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 રાત સુધી, તો આત્મનિરીક્ષણ કરનારો માણસ છે એના માટે રાત છે. બરાબર ને? એમાં ક્યારેય આગળ વધતો નથી. મજા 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 ભોગવવામાં એ સૂતો છે. બરાબર. એ તો કૃષ્ણ પ્રત્યે જ બરાબર એને શ્રદ્ધા છે. બરાબર. બાકી તો અત્યારે ગળા કાપ કોમ્પિટિશન છે પૈસા કમાવાની, બીજા કરતા વધારે પાવરફુલ થવાની, ધન સંગ્રહ કરવાની, મોટી ગાડી, મોટું મકાન. બરાબર. આપણે જોઈ રહ્યા છીએ. મંગલા આરતી કરવી, ભોગ લગાવવો, આ બધું માણસો કરતા નથી. તો એ ખરેખર સૂતા છે બધા. બરાબર. બીજો એ અર્થ પણ થાય કે ભૌતિકવાદી માણસો રાત્રે સુવે, બધા પાર્ટી કરે, ડ્રિંક કરે, ક્યારે સુવે? 2 વાગે ને 3 વાગે. 3 વાગે આપણો ઉઠવાનો સમય છે. આધ્યાત્મિકમાં જે આગળ વધે છે એનો બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવાનો સમય છે. આ રીતના પણ સમજી શકાય છે. બરાબર. એટલે બુદ્ધિમાનોના 2 વર્ગ છે. એક તો ઇન્દ્રિય તૃપ્તિ વાળો અને એક આત્મ સાક્ષાત્કાર વાળો. બધી ઇન્દ્રિય ભોગ માટે હોય છે, આનું બધું હોય છે આધ્યાત્મિક પ્રગતિ માટે હોય છે. જેવી રીતે સમુદ્રમાં નદીઓ નિરંતર પ્રવેશ કરે છતાં સમુદ્ર શાંત રહે છે, સ્થિર રહે છે, એમ વાસનાઓનો અવિરત પ્રવાહ હોય તો પણ એમાં વિચલિત ના થાય, મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરે. પરંતુ આવી ઈચ્છાઓને સંતુષ્ટ કરવા મત તો મનુષ્ય શાંતિ પ્રાપ્ત ના કરી શકે. કોઈ એમ કે ના હું મારી ઈચ્છાઓને સંતુષ્ટ કરી દઈશ, નહીં, શક્ય નથી ભાઈ. આગમાં પેટ્રોલ નાખવા બરાબર છે. આગમાં પેટ્રોલ નાખો તો આગ ક્યારે એમ નથી બસ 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 હવે જરૂર નથી, આટલું પેટ્રોલ બહુ થઈ ગયું, આવું કે આગ નહીં. ટેન્કરોના ટેન્કરો નાખી દો, ના ન પાડે. ઈચ્છાનું પણ એવું જ છે. કોઈ દિવસ ઈચ્છા છે એ તુષ્ટ થતી નથી, હંમેશા અસંતુષ્ટ રહે છે. પણ જો કોઈ ભક્તિ નામના સમુદ્રમાં હોય ને, અહીં સમુદ્ર એટલે ભક્તિ, એમાં જો કોઈ સ્થિર થઈ ગયો હોય ને, તો વાસનાઓનો ગમે એવો અવિરત પ્રવાહ હોય ને, વિચલિત ના થાય. તમને ખબર છે કે વરસાદ ગમે એટલો પડે, બધી નદીઓ ભેગી થઈને સમુદ્રમાં જાય, સમુદ્રનું પાણી 1 ઇંચ પણ ઉપર ના આવે, એમાં સમુદ્રને કઈ ફરક પડતો નથી. જે મનુષ્યએ ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે, જે નિષ્પૃહ્ય રહે છે, જેને સ્વામિત્વના ભાવનો સર્વથા ત્યાગ કરી દીધો છે, મિથ્યા અહંકારથી રહિત થયેલો છે, એ જ વાસ્તવિક શાંતિ પ્રાપ્ત કરે છે. ઈચ્છાઓનો પરિત્યાગ કરવો ભાઈ એ કેવી રીતના? બહુ અઘરું છે ને ભાઈ. ઈચ્છાઓનો બધો ત્યાગ કરવો કઈ રીતના થાય? તો કે ભાઈ મમત્વની ભાવના નથી,
મારું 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 ઘર, મારો પરિવાર, મારી સંપત્તિ, મારું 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 નથી હોતું. સ્વામિત્વનો ભાવ નથી. બરાબર. કારણ કે જ્યારે સ્વામિત્વનો ભાવ આવે ને ત્યારે ભોગવવાની ઈચ્છા આવે. હું એન્જોયર છું, ભોગવવા માટે હું છું. પણ ભગવાનનો ભક્ત છે એને સ્વામિત્વની ભાવના નથી હોતી. બરાબર ને? એટલે સ્વામિત્વની ભાવના નથી હોતી તો એને મિથ્યા અહંકાર પણ નથી હોતો. તો એ વાસ્તવિક શાંતિ પ્રાપ્ત કરે. બાકી અહંકાર જાય નહીં. અહંકાર બે પ્રકારના મિથ્યા અહંકાર હોય, ટ્રુ ઈગો, ફોલ્સ ઈગો. આપણે વાત કરીએ છીએ. એક તો હું ડોક્ટર છું, મારો મિથ્યા અહંકાર છે. પણ હું કૃષ્ણનો દાસ છું, એ મારો સાચો અહંકાર છે. અને એ હંમેશા રહે છે. આ બાજુમાં તમે આ જે મહાત્મા જોવો છો, શ્રી પ્રભુપાદજીના શિષ્ય છે. વૃંદાવનમાં કેટલાય વર્ષો સુધી એને ડીટીઝ માટે ભગવાનનું ભોજન બનાવવા માટેની સેવા એને આપેલી છે. સંપૂર્ણ શરણાગતિ શ્રી પ્રભુપાદજીને. બરાબર ને? તો એને વાસ્તવિક શાંતિ પ્રાપ્ત થાય. આ આધ્યાત્મિક તથા ઈશ્વરમય જીવનનો માર્ગ છે, જેને પામ્યા પછી મનુષ્ય મોહવશ થતો નથી. જે મનુષ્ય મરણ સમયે પણ આવી સ્થિતિમાં રહે તો ભગવત ધામને પ્રાપ્ત કરે. 8.5 માં આપણે વાત કરીએ છીએ, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. ભગવાન આ 2.72 માં પણ સમજાવે છે કે બ્રહ્મ નિર્વાણ મૃત્યતિ, ભગવત ધામમાં પામે છે. અલ્ટિમેટ સુખ, અલ્ટિમેટ શાંતિ ક્યાં મળે છે? ભગવાનના ધામમાં. જે લોકો ભક્તિમાં ઉન્નત હોય ને ક્યારે સુસાઇડ કરવાનું વિચારે નહીં, ગમે એવી મુશ્કેલી આવે. હા, ભક્તિમાં ઉન્નત ના થયા હોય તો વસ્તુ જુદી છે. ભક્તિમાં ઉન્નત થઈ ગયેલો ભક્ત ક્યારે સુસાઇડ નો વિચાર ના કરે. ભૌતિકવાદી માણસ હોય ને એ વિચારે, કારણ કે એની લાઈફમાં કંઈક ને કંઈક હોય છે. બરાબર. ફાઇનલ એક્ઝામ જયારે આવે એ વિચારે આખી જિંદગી મોજ કરીએ ને, છેલ્લે ફ્લેશબેક ચાલે. આખી જિંદગી જે કર્યું હોય ને બધું યાદ આવે. બરાબર. ભગવાનની પ્રાપ્તિ ના થાય. ઘણા બધા અહીંયા બ્રહ્મ નિર્વાણનો અર્થ એ બૌદ્ધ ધર્મ મુજબ લેતા હોય છે, બ્રહ્મ નિર્વાણ. પણ બ્રહ્મ નિર્વાણનો ખરેખર જે અર્થ છે એ નિરાકાર નહીં, ખોટું ઇન્ટરપ્રેશન છે એનું. સાચું છે બ્રહ્મ નિર્વાણ એટલે અહીંયા ભગવાનના ધામમાં જવું. બરાબર. બૌદ્ધ દર્શન પ્રમાણે એવું છે કે ભૌતિક જીવન પૂર્ણ થઈ જાય એટલે બધું શૂન્ય. ભગવાન તો વારંવાર કે છે કે આ જીવન પૂરું થાય પછી પુનર્જન્મ થાય છે, કન્ફર્મ છે. બ્રહ્મ નિર્વાણ એટલે ભગવાનનું ધામ થાય છે, નહીં કે નિરાકાર બ્રહ્મ, નહીં કે બરાબર આના સિવાય બીજા જે કઈ અર્થો છે બધા ખોટા છે. બરાબર. તો ભક્તિમય સેવા કરીએ તો ભગવત ધામને પામી શકાય છે. તો આ સાથે તમારો જે બીજો અધ્યાય છે અહીં પૂર્ણ થાય. ચૈતન્ય મહાપ્રભુ છે એ શિક્ષાષ્ટકમના 4થા શ્લોકમાં સરસ લખે છે, ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામયે મમ જન્મની જન્મની ઈશ્વરે ભવતાદ ભક્તિ અહેતુકી તોય. બરાબર. શું કે છે? ખરેખર ભગવાનના ભક્તોની ઈચ્છા શું હોય છે એ શ્લોકની અંદર મહાપ્રભુ પોતે લખે છે. ભગવાન અને ભક્ત વચ્ચેનો સંવાદ છે. ભક્ત છે ભગવાન પાસે જાય તો ભગવાનને એમ થાય કે ભાઈ શું તારે પૈસા જોતા હશે ને? ધનમ? ભગવાન કે નહીં, સોરી, ભક્ત કે નહીં, ન ધનમ, ધન નથી જોઈતું. અચ્છા, તો તારે ફોલોવર્સ જોતા હશે ને? તારે બહુ ખ્યાતિ જોતી હશે, બાબાજી કી જય, પ્રભુજી કી જય, બધા હાર પહેરાવે સન્માન કરે, આવું? ન જનમ, ભગવાન ન જન, ફોલોવર્સ નથી જોઈતા. અચ્છા, હા હા, તો તારે સુંદરી જોતી હશે ને, જેની પાછળ આખું જગત પડેલું છે ને? બરાબર ને? સ્ત્રીઓ પાછળ સુંદરી જોતી હશે ને તારે? ન સુંદરીમ, ભગવાન સુંદરી નથી જોતી. અચ્છા, તો બધા ઋષિમુનિઓ હિમાલયની ગુફામાં બેઠા બેઠા તપ કરે, શેના માટે? મોક્ષ મળી જાય, જન્મ મૃત્યુ ના આવે. બરાબર. બ્રહ્મમાં વિલીન થવાનો પ્રયત્ન કરે. વિલીન કોઈ થઈ ના શકે પણ વિલીન થવાનો પ્રયત્ન કરે, મોક્ષ. તો તારે મોક્ષ જોતો હશે? તો કે ભગવાન મમ જન્મની, તમે મને જન્મ ઉપર જન્મ આપો, પણ તો શું તારે જોઈએ છે? ભલા મને મોક્ષ નથી જોતો, ધન નથી જોઈતું, ફોલોવર્સ નથી જોતા, સુંદરી નથી, તો શું જોઈએ છે? તો કે ભગવાન કે ભક્તિ રહેતું કીધું, ભગવાન મારે તો તમારી ભક્તિ જોઈએ છે. કેવી? અહેતુકી કૃપા તમે મારા ઉપર બનાવી રાખો. બ્રહ્માજી બ્રહ્મ વિમોહન લીલા પૂર્ણ થાય. બરાબર. બ્રહ્માજીને ખૂબ જ દુઃખ થાય છે. તો એ બ્રહ્માજી છે એ કૃષ્ણજીને પ્રાર્થના કરે છે કે ભગવાન મારાથી ખૂબ ભૂલ થઈ ગઈ છે, પણ આવતા જન્મમાં કદાચ મારો બર્થ થાય ને ભૌતિક જગતમાં, તો તમે મને છે ને વૃંદાવનમાં ઘાસનું તણખલું મને બનાવજો. બ્રહ્માજી પોતે કહે છે. અને કદાચ મારા કર્મ એવા ના હોય ને કે વૃંદાવનમાં તમે મને તણખલું ના બનાવી શકો, તો વૃંદાવનની બારોબાર મને ઘાસનું તણખલું બનાવજો. શું કામ? તો કે મારા ભક્તો કે તમારા ભક્તો આવશે ને 84 કોષની પરિક્રમા કરવા માટે, ત્યારે એને ચરણ રજ છે મને પ્રાપ્ત થશે.
આ બ્રહ્માજી કહે છે. એ ભક્તિ વિનોદ ઠાકુર સેમ વસ્તુ લખે છે કે ભગવાન મને ભલે જન્મ ઉપર જન્મ આપો પણ એવા ઘરે જન્મ આપજો ને કે જ્યાં ભક્તો હોય. તમારી ભક્તિથી મને વિચલિત નહીં કરતા. એ વૃત્તાસુરની પ્રાર્થના છે. ચિત્રકેતુ મહારાજને માતા પાર્વતીજી શ્રાપ આપે છે ને કે તું અસુર બની જઈશ. તો વૃત્તાસુર અને ઇન્દ્ર નું ઘમાસાણ યુદ્ધ થાય તો વૃત્તાસુરની જે પ્રાર્થના જે છે તમે સાંભળો, વાંચો ભાગવતમની અંદર, જોરદાર પ્રાર્થના છે. શું કે છે વૃત્તાસુર? બરાબર, માતાજીને કહે છે કે ભાઈ મારી ભક્તિ છે ને એ જાવી ના જોઈએ. પાર્વતી માતાને કહે છે કે ભાઈ ભલે તમે મને અસુર બનાવો પણ કૃષ્ણનું વિસ્મરણ ના થવું જોઈએ. તો આ ભગવાનના ભક્તોનો ભાવ છે. તમે બધા ખૂબ જ હરે કૃષ્ણ. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. હું તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.